हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे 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 कृष्ण कृष्णा प्रभु हरे हरे कृष्णा कृष्ण प्रभु जी, हरे दंडवत उर्मिला प्रणाम। माताजी हरे धन्यवाद कृष्ण सुंदर प्रभु मजाना कीर्तन માટે कृष्ण प्रभु थैंक जी। यू हरे कृष्ण प्रभु जी हरे दंडवत कृष्णा प्रणाम। વેલકમ બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક નું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ कृष्ण શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી हरे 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 कृष्ण सुजित्रा कृष्ण प्रभु प्रभु जी। प्रभु जी हरि सुंदर प्रभु जी आरती माता जी हरे कृष्णा लीलाबेन प्रभु। कानाणी माता जी हरे मुकेश कृष्णा। सोलंकी प्रभु जी हरे कृष्णा जिग्नेश गोसाई प्रभु जी हरे एंड कृष्ण पी प्रभु के जी। जादव प्रभु जी हरे कृष्णा एंड विक्रमी कृष्ण प्रभु भानुबेन लता माता जी हरे हिरल कृष्ण माता प्रभु जी जी। हरे कृष्णा उर्मिला साधु माता जी रोशनी माता जी शिल्पा माता जी हर्षा हरे माता जी कृष्ण प्रभु। हरि बोल हरे कृष्ण तेजल माता जी हरे कृष्ण हिरल प्रभु पटेल जी। माता जी सुनील वहाणे प्रभु विक्रम हरे पंड्या प्रभु जी हरे कृष्णा स्वीटी माता हरे जी कृष्णा सविता प्रभु जी माता दंडवत जी प्रणाम। धनवत कृष्णा प्रणाम प्रभु जी। कीर्तिमान सचिव पुत्र प्रभु जी हरे कृष्णा वेलकम हरे हरे कृष्ण बधानु प्रभु जी। धन्यवाद प्रणाम विशाल प्रभु जी। प्रभु धार्मी माता जी हरे कृष्ण वेलकम तो खूब खूब हृदयपूर्वक નું સ્વાગત છે વિજય અગ્રવાલ પ્રભુજી હરે કૃષ્ણ દિવ્યા રાણા માતાજી બેલા શાહ માતાજી કલ્પતરુ નિતાય ચંદ્ર પ્રભુ હરે કૃષ્ણ એન્ડ માનસી हरे માતાજી कृष्णा प्रभु जी दंडवत प्रणाम। દંડવત પ્રણામ નવા નામથી તમને સંબોધન કરવું ખૂબ આનંદદાયક લાગે છે કલ્પતરુ નિતાય ચંદ્ર પ્રભુ હરી બોલ યસ પ્રભુ થેન્ક યુ एंड ओके सूर्यकांत पटेल प्रभु हरे कृष्णा सचिन प्रभु पूर्वी माता जी रूपल माता जी एंड पायल अग्रवाल माता जी पटेल नीजा माता जी मानसी घायल माता जी ओके थैंक यू બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર તરફથી ચાલતા શ્રીમદ ભગવદ્ ગીતાના લેવલ 1 કોર્સની અંદર અધ્યાય ચોથામાં આપનું સ્વાગત છે અત્યાર સુધી આપણે 3 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ યાદ કરી લેજો ગઈકાલે આપણે શું ચર્ચા કરી છે હમણાં હું મંગલાચરણ લઈ અને તમારી પાસે આવું છું ગઈકાલના અધ્યાયની ચર્ચા માટે ત્યાં સુધીમાં યાદ કરી લો ગઈકાલે શું શું ભણ્યા છીએ શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના આપણે બધા સાથે મળીને અર્પણ કરીશું ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ પેલો જે શ્લોક છે એ આધ્યાત્મિક ગુરુ સદગુરુને પ્રણામ કરીએ છીએ કેવા ગુરુ હોય તો કે અજ્ઞાન તિમિરામ દસ્ય મારી આંખમાં તિમિર નામનો રોગ થયો તિમિર એટલે ઝાખું દેખાવું બરાબર તો અજ્ઞાન રૂપી તિમિર થયો કે આપણે વસ્તુઓને વાસ્તવિક રીતના જોઈ નથી શકતા આવા સમયે જ્યારે આધ્યાત્મિક ગુરુ આવે છે જ્ઞાનાંજન સલાકયા સલાકા એટલે સળી જેના ઉપર ઓલો કહેવાય ને કે શું કહેવાય સુરમો હોયરો જે કહેવાય આંજી દે આપણને બરાબર જ્ઞાનાંજન સલાકયા બરાબર તો શું થાય ચક્ષુર ઉન્મિલિતમ એના આંખ આપણી ખુલી જાય ઉઘડી જાય અને આપણને વાસ્તવિક દર્શન થઈ જાય કે મનુષ્ય જીવન શેના માટે છે યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ હું આવા મારા ગુરુ મહારાજને પ્રણામ કરું છું श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी निति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, राम हरे हरे। हरे कृष्णा। હરે કૃષ્ણ. ચાલો, હરે કૃષ્ણ. આર યુ રેડી? તમે રેડી છો બધા? પ્રભુજી દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ, થેન્ક યુ. હરે કૃષ્ણ અત્યાર સુધી પ્રભુજી દંડવત 3 પ્રણામ. અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છે. ધન્યવાદ, પ્રણામ, વેલકમ. લલિત કુમાર વેદ પ્રભુ, હેમલતા માતાજી, હરે કૃષ્ણ. બીના માતાજી, હરે કૃષ્ણ. પ્રભુજી દંડવત પ્રણામ. ચાલો, સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપની સેવાઓ માટે. નીલપા માતાજી, વેલકમ. જે હમણાં જોડાયા છે, હરે કૃષ્ણ. એવા બધા જ વૈષ્ણવોનું સ્વાગત કરું છું. પેલા અધ્યાયની અંદર અર્જુન વિષાદ યોગ, અર્જુન દ્વારા દુર્યોધન દ્વારા સૈન્ય નિરીક્ષણ થયું અને અર્જુન વિષાદમાં મુકાયા, તમને બધાને ખ્યાલ છે. અને અર્જુને ભગવાનની સામે 5 દલીલો રજૂ કરી. શું કામ યુદ્ધ નથી કરવું? બરાબર, કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. બીજા અધ્યાયમાં ભગવાને અર્જુનના 5 પ્રશ્નોના જવાબ આપી દીધા. બરાબર. અને ત્રીજા અધ્યાયમાં અર્જુન આવીને પાછા કન્ફ્યુઝ થયા અને ભગવાને કીધું, ભગવાન મને સમજાતું નથી, શું કરું? મારે તમને પૂછવાનું છે કે ત્રીજા અધ્યાયમાં શું ભણ્યા ગઈકાલે? બોલો. ચાલો ચાલો, રેઝ યોર હેન્ડ. નૈના નડિયાદરા માતાજીથી શરૂઆત કરશું. બોલો, ગઈકાલે કૃષ્ણ શું પ્રભુજી. ભણ્યા? હરે કૃષ્ણ. સકામ કર્મયોગ થી નિષ્કામ કર્મયોગ તરફ ઉન્નત થયા. આપણી ઓકે. બુદ્ધિને શક્તિ આપે બધા ઇન્દ્રિયો વિષયોમાંથી મુક્ત થવાની અને આપણી ઓકે. ચેતનાને રજોગુણમાંથી સત્વગુણમાં ફેરવવાની શક્તિ ધરાવે છે. હરે કૃષ્ણ. ઓકે. લતા માતાજી, ગઈકાલે શું ભણ્યા? હરે કૃષ્ણ પ્રભુજી. કર્મ ગઈકાલનો કરવું, સેન્ટ્રલ પોઈન્ટ શું હતો? હા, કર્મ કરવું એ આત્માનો સ્વભાવ છે અને કર્મ એવી રીતે કરવાનું કે ભગવાન ને સાથે રાખીને જે કઈ કરીએ. એટલે કર્મના પ્રકાર હતા સકામ કર્મ, નિષ્કામ કર્મ, વિકર્મ અને અકર્મ. એમાં અકર્મ એ ઉત્તમ છે, એ શીખ્યા. અને ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવું અને ઇન્દ્રિય, મન અને બુદ્ધિ એ કામ અને ક્રોધના જે સાધનો છે. ઓકે. અને કર્મફળની આશા નહીં રાખવાની. અને ઓકે. કળિયુગમાં ઉત્તમ છે જપ યજ્ઞ, ઉત્તમ છે. ઓકે. હરે હિરલ કૃષ્ણ. માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ત્રીજા અધ્યાયમાં આપણે ભણ્યા કર્મ અને કર્મયોગ વચ્ચેનો તફાવત. બરાબર. પ્રભુને કૃષ્ણ ભાવનાત્મક કોઈ પણ કાર્ય કરવામાં આવે, જે પ્રભુને અર્પણ કરવામાં આવે, એ કર્મયોગ છે. તે સિવાય આપણે જોયું કે અર્જુનની મૂંઝવણ કે ત્યાગ કરવો કે કર્મ કરવું, હજી પણ તે મૂંઝવણમાં છે. નિષ્કામ કર્મયોગ એ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. કર્મના પ્રકારો ભણ્યા, જેમાં અકર્મ સૌથી શ્રેષ્ઠ છે, કેમ કે તે પરમાત્માને સમર્પિત કરીને, શ્રી કૃષ્ણને સમર્પિત કરીને કરવામાં આવે છે. અને યજ્ઞ ચક્ર ભણ્યા આપણે પ્રભુજી. હરે કૃષ્ણ. બરાબર. હરી બોલ, ખૂબ સરસ. બીજા કોઈને ઉમેરવું છે? એક મહત્વનો મુદ્દો મિસિંગ છે. હરે કૃષ્ણ. ભોગ હરે ધરાવવાનો કૃષ્ણ. 3.9 માં કહ્યું છે. ભોગ યજ્ઞ લગાડવાની વાત છે. ભગવાનને યજ્ઞ ભોગ શિષ્ટાશીન સંતો. ઓકે. હવે બીજા એક ભોગ લગાવો અને બીજો જપ કરો. મુના માતાજીનો અવાજ બ્રેક થઈ રહ્યો છે. આઈ થિંક નેટવર્ક ઇસ્યુ છે. હજી એક મહત્વનો મુદ્દો મિસિંગ છે ગઈકાલે. ચંચલ માતાજી, એક મુદ્દો મિસિંગ છે, બોલો. હા, ત્યાગ કરવું કે કર્મ કરવું, કારણ કે એને શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું હતું કે અગર તું એને ભાગી જશે તો લોકો પોતાની લાઈફમાં, એટલે કે બધા ઘરોમાં તમે જોશો તો કોઈ ના કોઈ રીતે પ્રોબ્લેમ છે. હસબન્ડ વાઈફનો, બાળકોનો કઈ ના કઈ રીતે પ્રોબ્લેમ છે. અગર તું ભાગી ગયો તો લોકો આ ઉદાહરણ લેશે કે અર્જુન તો ભાગી ગયો હતો, તો અમે શું છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે તું તારું કર્મ ખાસ કર, કારણ કે તારું કર્મ છે કે આ યુદ્ધમાં તને કરવાનું છે. તો તે બરાબર. વસ્તુ બહુ વધારે સારી લાગી હતી. બરાબર.
એક હજી મહત્વનો મુદ્દો મિસિંગ છે. બોલો, યાદ કરો ગઈકાલના અધ્યાયનો. કળિયુગની અંદર જપ યજ્ઞ એ જ સૌથી શ્રેષ્ઠ છે હા, પ્રભુને એ પામવા કવર માટે. થઈ ગયું છે. હજી આગળ બોલો. હરે એક કૃષ્ણ મુદ્દો મિસિંગ પ્રભુજી. છે. હરે કર્મ કરે તે કૃષ્ણ. કૃષ્ણ ભાવના ત્રણ ગુણો વિશે કીધું, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. એના વિશે તો ડિટેલમાં 14મા અધ્યાયમાં આવશે. ઓકે. 5 ઇન્દ્રિય પર વિજય. ઓકે. અકર્મ કરવાનું કીધું છે પ્રભુજી. અકર્મ કરવાનું કીધું છે, એ બરાબર છે. હજી એક મુદ્દો મિસિંગ છે. હજી એક મુદ્દો મિસિંગ છે. ચાલો ચાલો ચાલો, યાદ કરો. બોલો બોલો બોલો. ગઈકાલના અધ્યાયમાં એક મુદ્દો મિસિંગ છે. બીના માતાજી, બીના શાહ માતાજી, બોલો. તમારું માઇક બંધ છે, માઇક ચાલુ કરજો. હરે કૃષ્ણ. પ્રભુજી, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ વિશેનું. નહીં. કર્મના 4 પ્રકારો પ્રભુજી. આવી ગયું. બીજું બોલો, એ નહીં. પ્રભુજી મૃત્યુ સમયે સતયુગ જે દ્વાપર વસ્તુનું ચિંતન કરીએ છીએ તે જ પ્રમાણેનો જન્મ પ્રાપ્ત થાય છે. જેમ કે બીજું બોલો. ભરતરાજ. એ તો 8મા અધ્યાયમાં આવશે, તો ખાલી એક્ઝામ્પલ માટે આપ્યું હતું ગઈકાલે. મુદ્દો 8મા પ્રભુજી અધ્યાયનો છે. બોલો બોલો. સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કલયુગના જે વર્ષ આવી ગયું. આવી ગયું. આયુષ્ય મર્યાદા. એ તો આવી ગયું. મહત્વનો મુદ્દો, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. તો પ્રભુજી શા માટે પાપ કરવામાં લપેટાય છે? હા, બરાબર છે. કીર્તિમાન સચીપુત્ર પ્રભુ. સૌથી પ્રેક્ટિકલ પ્રશ્ન અર્જુને ભગવાનને પૂછ્યો હતો કે ભગવાન, આટલું તમે સમજાવ્યું અત્યાર સુધી, બધું બરાબર સમજાઈ ગયું, બહુ સારું લાગ્યું. 4 પ્રશ્ન પહેલા અધ્યાયના, બીજા અધ્યાયનો, એક મળીને 5 પ્રશ્ન, 5 પ્રશ્નના 5 જવાબ. અલગ અલગ ફિલોસોફી. કર્મ કરવાનું તમે કીધું કે નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે. પ્રિસ્ક્રાઇબ ડ્યુટી તો કરવી જ પડશે, બરાબર. પણ એ પ્રિસ્ક્રાઇબ ડ્યુટી યજ્ઞ અર્થાત થવી જોઈએ. યજ્ઞ અર્થાત, બરાબર, નહીતર કર્મનું બંધન થશે. બધું સમજાઈ ગયું. પણ છતાં એવું થાય છે કે પાપ તો થઈ જાય છે. તો આ પાપ કોણ કરાવે છે? બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન નહોતો કાલે. આવું નથી થતું તમારા લોકોથી, આપણા બધાથી નથી થતું. ભગવદ્ ગીતા સમજી લઈએ, સાંભળી લઈએ, સાધના કરીએ, બધું કરીએ, પણ ક્યારેક આપણાથી એવું કર્મ થઈ જાય કે જે ખરેખર આપણે કરવું જોઈતું નહોતું. એવું આપણાથી વર્તન થઈ જાય જેવું ખરેખર વૈષ્ણવોનું વર્તન હોય નહીં. તો આ પ્રેક્ટિકલ પ્રશ્ન હતો. અને એ અર્જુને ભગવાનને પૂછ્યું, ભગવાન કોણ કરાવે છે? આવું કેવી રીતના બની શકે? કામ એસ, ક્રોધ એસ, રજો ગુણ સમુદ્ભવ. ભગવાને કીધું ને કે અર્જુન, એનું સૌથી મહત્વનું જે રીઝન છે અર્જુન આ છે, કામ. કામના કારણે આ થાય છે. કામ એસ, ક્રોધ. રજોગુણમાંથી ઉત્પન્ન થયેલો કામ, અને એના દ્વારા જે ઉત્પન્ન થાય છે ક્રોધ. કેવો છે? મહાસનો મહાપાપમાં વિદ્યેન મિહ વૈરણમ. પછી કામનું પ્રમાણ કેટલું? જેટલું કામનું પ્રમાણ વધારે એટલું ભગવાન તરફ જવાની ગતિ ધીમી. 3 ઉદાહરણ આપ્યા હતા. અગ્નિ ધુમાડાથી ઢંકાઈ જાય છે, બરાબર છે. બીજું એક ચેતના છે દર્પણ, જ્યારે ધૂળથી ખરડાઈ જાય છે. અને ત્રીજું એક ભ્રૂણ છે, એ ગર્ભાશયથી આવૃત થઈ જાય છે. 3 અલગ લેવલની આ કોન્શિયસનેસ છે, ચેતના. ભગવાન એક્ઝામ્પલ આપે છે. આચાર્ય આપણને સમજાવે છે, અગ્નિ ધુમાડાથી એટલે મનુષ્ય જેવી ચેતના હોય, બરાબર. અને દર્પણ ધૂળથી એટલે પ્રાણી જેવી ચેતના હોય. અને ભ્રૂણ જે છે ગર્ભાશયથી આવૃત થાય, મતલબ વૃક્ષ જેવી ચેતના હોય. એમાંથી બહાર નીકળવું બહુ મુશ્કેલ છે. તો આ મહત્વની વસ્તુ જોઈ. ગઈકાલનો પરિભાષા સૂત્ર શ્લોક કયો હતો? સેન્ટ્રલ શ્લોક. એ શ્લોક ગઈકાલના અધ્યાયમાંથી કાઢી નાખો તો અધ્યાય તમે સમજી જ ના શકો. એ શ્લોક કયો? મેં કહ્યું લોકોયમ કર્મ બંધન તદર્થમ કર્મ કોંતય મુક્ત સંગ સમાચાર. યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન. કર્મ કરવાની વાત તો છે, બધા 3જો અધ્યાય વાંચે અને એમ કે જોયું, ભગવાને કીધું છે નિયતમ કર્મ કુરુત્વમ, કે હે ગુરુ, તમે નિયત કર્તવ્ય કર્મ કરવો. જે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી છે તો કરવી જ પડશે. પણ આ પ્રિસ્ક્રાઇબ ડ્યુટી એટલે શું? બરાબર. બીજા અધ્યાયમાં એ જોયું કે કર્મની એવા અધિકાર હસ્તે માં ફલેશું કદાચનમ. કર્મ કરવાનું છે પણ ફળ ઉપર અધિકાર નથી. બીજા અધ્યાયમાં. ત્રીજા અધ્યાયમાં આપણે આગળ ગયા તો ભગવાન એમ કીધું કે ભાઈ નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મ જાયો હિ અકર્મણમ.
કે એવું તો કોઈ દી નહીં બને કે કોઈ વ્યક્તિ કર્મ કર્યા વગર રહી શકશે. કર્મ કરવું કમ્પલસરી છે અને ફરજિયાત છે અને કરવું જ પડશે. કોઈ પણ આશ્રમમાં હોય, બ્રહ્મચારી આશ્રમમાં હોય, ગૃહસ્થ હોય, વાનપ્રસ્થ હોય, સંન્યાસી હોય, બ્રાહ્મણ, વૈશ્ય, શુદ્ર હોય, ક્ષત્રિય હોય, બરાબર, કર્મ કરવું જ પડશે. ઇમ્પોસિબલ છે. અચ્છા, તો કઈ પ્રકારનું કર્મ કરવાનું ભગવાન? તો ભગવાન આગળ કીધું કે ભાઈ નિયતમ કર્મ. નિયત એટલે પ્રિસ્ક્રાઇબ ડ્યુટી. અચ્છા, તો ખરા અર્થમાં પ્રિસ્ક્રાઇબ ડ્યુટી એટલે શું? તો કે યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર. ભગવાનને પ્રસન્ન થાય એ કર્મની વાત છે. આપણે પ્રસન્ન થાય એ કર્મની વાત નથી. એટલે ગઈકાલે આપણે ભણ્યા કે કર્મ અને કર્મયોગમાં તફાવત છે. આપણે જે આપણી પ્રસન્નતા માટે જે સવારથી લઈને રાત સુધી જે કર્મ કરીએ છીએ એ ખાલી કર્મ છે, જેનું બંધન છે. અને જ્યારે એના સેન્ટરમાં કૃષ્ણને મૂકવામાં આવે છે, ભગવાનની પ્રસન્નતા અર્થે કોઈ કર્મ કરવામાં આવે છે, તો એ કર્મ યોગ છે. જ્યાં પાછળ શબ્દ યોગ ઉમેરાય છે, યોગ એટલે જોડાવું, યોગ એટલે જોડાવું. યુજ ધાતુ, સંસ્કૃત જે વર્ડ છે યુજ, એમાંથી બનેલો શબ્દ યોગ. યોગ એટલે જોડાવું. આત્માનું પરમાત્મા સાથે સેવાના ભાવથી જોડાવું. જે કર્મ વડે પરમાત્માને તમે સંતુષ્ટ કરી શકો એ કર્મ યોગ છે. જે કર્મ વડે તમે તમારી જાતને ખુશ કરો છો એ કર્મ છે, જેનું બંધન છે. બરાબર. ગઈકાલે આ જોયું, તમને એમ થાય કે ભાઈ યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર આપ્યું છે, બરાબર, એમાં ભગવાને યજ્ઞ માટે કીધું છે. તો મેં તમને કહ્યું હતું કે યજ્ઞ એટલે ભગવાનનું એક નામ છે, બરાબર. તો એ જ અધ્યાયની અંદર તમે આગળ જોશો તો ભગવાન કહે છે કે મયી સર્વાણી કર્માણી, કે ભાઈ 30મો શ્લોક આપણે ગઈકાલે કવર નહોતો કર્યો, પણ હવે એ જ શ્લોક યજ્ઞ અર્થાત કર્મણો અન્યત્ર, એને તમે ગઈકાલના અધ્યાયના જે 30મા શ્લોક સાથે કનેક્ટ કરો તો એમાં કૃષ્ણ ક્લિયરલી કહે છે મયી સર્વાણી કર્માણી, કે તારા બધા કર્મો મને સમર્પિત કરી દે. ત્રીજા અધ્યાયમાં તો ખબર પડી ગઈ હવે કે કર્મ તો કરવાનું છે. ગઈકાલનો સેન્ટ્રલ મુદ્દો કે કર્મ છોડવાનું નથી. અચ્છા, તો કોઈ પણ કર્મ કરવું પડશે તો એના માટે શેની જરૂર પડશે? શેની જરૂર પડશે કર્મ કરવા માટે? બોલો. જ્ઞાનની જરૂર પડશે. જ્ઞાનની જરૂર પડશે. જ્ઞાનની જરૂર પડશે ને. જ્ઞાન વગર કોઈ કર્મ કરી શકાય? બરાબર. કોઈ પણ કર્મ કરવા માટે એ કર્મ માટેનું જ્ઞાનની જરૂર પડશે ને. એટલે આજનો અધ્યાય તમે જોશો તો આજનો અધ્યાય અર્જુનના પ્રશ્ન વગર ચાલુ થશે. આ અધ્યાયનું નામ છે દિવ્ય જ્ઞાન અથવા જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. કે જે જ્ઞાન પ્રાપ્ત કરી અને કર્મ કરવામાં આવે તો એ કર્મ એવું થાય કે જેને સંન્યાસ તરીકે ઓળખવામાં આવે, અથવા તો જેના દ્વારા કર્મનું બંધન જ ના થાય. એ જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. કયું? તો કે ભગવાનનું દિવ્ય જ્ઞાન. તો એ જ્ઞાન કયું છે? તો ભગવાન એની ચર્ચા આજે કરવાના છે. કે નોલેજ વગરની એક્શન છે એનો કોઈ મતલબ નથી. પ્રેક્ટિકલી ભૌતિક જગતમાં આપણે જોઈએ ને, ભૌતિક જગતમાં જોવું કે કોઈ વ્યક્તિ 5 વર્ષ 5.5 વર્ષ ડોક્ટરનું ભણે, બરાબર, તો પેલા શું ભણે? થિયરી ભણે, બરાબર ને, ચોપડા વાંચે, પુસ્તક વાંચે, થિયરી ભણે, પછી પ્રેક્ટિકલ કરે, એની ઇન્ટર્નશિપ, અને પછી એને ડોક્ટરનું લેબલ આપવામાં આવે, ડિગ્રી આપવામાં, સમાજમાં આવીને એ કર્મ કરે. પેલા એને શું લીધું? જ્ઞાન. પછી એને શું કર્યું? કર્મ. એટલે ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન કર્મ તો કરવાનું છે, પણ કઈ રીતના કરવાનું છે? તો કે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને. અર્જુન પેલા પણ યુદ્ધ કરવાના હતા. ભગવાને રથ ભીષ્મ અને દ્રોણની સામે ના મૂક્યો હોત અને કર્ણની સામે રથ મૂક્યો હોત, દુર્યોધનની સામે રથ મૂક્યો હોત, તો અર્જુન ન્યા જ કહી દેત કે ભગવાન બધાના ગળા કાપી નાખીશું, અધર્મીઓના. તો અર્જુન તો યુદ્ધ તો કરે જ, પણ એ અર્જુન પોતાના માટે યુદ્ધ કરે, બરાબર. પણ જ્યારે ભીષ્મ અને દ્રોણની સામે મૂક્યો, અર્જુન વિષાદમાં પડ્યા, અર્જુને પ્રશ્ન પૂછ્યા, ભગવાને ભગવદ ગીતા કીધી, અને ભગવદ ગીતા સમજીને અર્જુન યુદ્ધ જ કરવાના છે પાછા. પણ પેલા યુદ્ધ કરવું એ કર્મ હતું, અને પછી યુદ્ધ કરવું એ કર્મ યોગ છે. પેલા યુદ્ધ કરવું એ અર્જુનની પોતાની પ્રસન્નતા માટે હતું, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે હતું કે હું યુદ્ધ કરું છું. અને ભગવદ ગીતાના અંતે અર્જુન કન્વિન્સ થઈને જે યુદ્ધ કરવાના છે ભગવાનની પ્રસન્નતા માટે, કે મારા સ્વામીને સંતુષ્ટ કરવાના છે, મારા ભગવાનની પ્રસન્નતા માટે, મારા ભગવાનની યોજના છે પરિત્રાય સાધુનામ, સાધુઓની રક્ષા કરવી, મારા ભગવાનની યોજના છે. ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની સ્થાપના કરવી, મારા ભગવાનની યોજના છે. તો એના માટે મારે યુદ્ધ કરવું છે. તો એમાં કર્મનું બંધન નથી. આટલો જ ભેદ છે. જોયું ને, પાતળો ભેદ છે એકદમ,
કે પેલા યુદ્ધ કરવાના છે પછી યુદ્ધ કરવાના છે. બહારથી જુઓ તો તમને સેમ લાગે. અર્જુન યુદ્ધ કરે છે પેલા ભગવદ ગીતા સાંભળ્યા વગર, ને અર્જુન યુદ્ધ કરે છે ભગવદ ગીતા સાંભળીને. બરાબર. એવી રીતના ભૌતિક જગતમાં જુઓ તો એક વ્યક્તિ કર્મ કરે છે, જોબ ઉપર જાય છે ભગવદ ગીતા વાંચ્યા વગર, અને એક વ્યક્તિ છે એ વૈષ્ણવ છે, બરાબર, અને ભગવદ ગીતા સાંભળી છે, સમજી છે, રોજ સવારે ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે, સાધના કરે છે, અને એ જોબ ઉપર જાય છે. હવે તમે 10 વાગે જોવો બેયને જોબ ઉપર જાતા, 11 વાગે બેયની ઓફિસમાં જાઓ, અને બેયને તમે જોબ કરતા જોવો તો તમને બે વ્યક્તિ સેમ લાગશે, કે આ કોમ્પ્યુટર ઉપર કામ કરે છે ને આ કોમ્પ્યુટર ઉપર કામ કરે છે. બેયની ચેતનામાં તફાવત છે, બેયની કોન્શિયસનેસ ની અંદર ડિફરન્સ છે. બસ આ જ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. બરાબર. તો એવું જે દિવ્ય જ્ઞાન, હવે જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની પેલી લાયકાત શું હતી? બોલો. જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની પેલી લાયકાત શું હતી? બીજા અધ્યાયમાં ભણ્યા હતા. મેં તમને કહ્યું હતું કે even ભૌતિક જ્ઞાન મેળવવું હોય ને તો શરણાગતિ. બરાબર ને? કયો શ્લોક હતો? 2.7 બંને દોષો ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો. તો પહેલી વસ્તુ હતી કે શરણાગતિ હોય તો જ્ઞાન મળે. હવે અહીંયા આપણે બીજી એમાં આગળ એ જ કન્ટિન્યુટીમાં આપણે આગળ વધવાના છીએ કે શરણાગતિ તો કરવાની, પણ કોને કરવાની? ગમે ત્યાં શરણાગતિ કરવાની? જ્ઞાન લેવાનું પણ ક્યાંથી લેવાનું? ગમે ત્યાંથી. યુટ્યુબમાં બધાને આજ ગુરુ બનવું છે, સમાજની અંદર બધાને ગુરુ બનવાનો શોખ છે, બધાને ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન વેચવું છે, કોની પાસેથી લેવાનું છે? આજે એ ગુણાતીત જ્ઞાન કેવી રીતના પ્રાપ્ત કરી શકાય, જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ, જ્ઞાન પ્રાપ્ત કરવાની લાયકાત વિશે આપણે ચર્ચા કરવાના છે. ભગવાન આ જગતમાં શું કામ આવે છે? બરાબર. આ બધી ચર્ચાઓ આજે થવાની છે. ખૂબ મહત્વનો અધ્યાય છે. એક એક શ્લોક આ અધ્યાયનો ઇમ્પોર્ટન્ટ છે. મહત્વના અમુક શ્લોકો આપણે આજે કવર કરવાના છે. શરૂઆત આપણે કરીએ છીએ ભગવદ્ ગીતાના ઇતિહાસથી. બરાબર. જ્ઞાન પ્રાપ્ત કરવાની વાત છે તો ભગવદ્ ગીતા આ પૃથ્વી ઉપર ક્યારથી છે? તમને બધાને એક પ્રશ્ન છે. તમને બધાને પ્રશ્ન છે, ભગવદ્ ગીતા ભગવાન દ્વારા આ પૃથ્વી ઉપર અવતરિત થઈ એનો સમય કેટલો થયો? તમે ચેટ બોક્સમાં લખો. 20 લાખ વર્ષ. 20 લાખ વર્ષ. ઓકે. બીજા કોઈને કઈ કેવું છે ભાઈ? જાગૃતિ લાઠીગરા માતાજી બોલો, કેવું છે કઈ? મયુર રાઠોડ પ્રભુ 12 કરોડ વર્ષ. 12 કરોડ વર્ષ. ઓકે. માનસી ઘાયલ માતાજી હરે કૃષ્ણ. ભગવદ્ ગીતા ક્યારથી છે આ જગતમાં? શું લાગે છે? ચેટ બોક્સમાં લખો. લીલાબેન કાનાણી, ભગવદ્ ગીતા ક્યારથી હોય એવું લાગે છે? વિશાલ વોરા પ્રભુ, શિલ્પા હોપડા માતાજી, ભગવદ્ ગીતા ક્યારથી હોય એવું લાગે છે? કેટલો સમય થયો છે ભગવદ્ ગીતાને? બોલો બોલો બોલો. ઉર્મિલા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. આમ તો આદિ અનાદિ કાળથી છે, પણ 20 લાખ વર્ષથી, અને આમ 5000 વર્ષથી કહી શકાય. હિરલ માતાજી શું કહો છો? ભગવદ્ ગીતા ક્યારથી છે આ જગતમાં? હરે કૃષ્ણ પ્રભુજી. દ્વાપર યુગ થી જોઈએ તો શ્રી કૃષ્ણ ભગવાને 5000 વર્ષ પહેલા અર્જુનને જયારે ઉપદેશ આપ્યો ત્યારથી અસ્તિત્વમાં આવી. પણ આમ જોવા જઈએ તો 20 લાખ વર્ષ પહેલા, અને આમ જોઈએ તો આદિ અનાદિ કાળથી જયારે શ્રી કૃષ્ણ ભગવાને સૂર્યદેવ વિવસ્વાનને ભગવદ્ ગીતા આપી હતી, અને તેમણે મનુ રાજાને આપી હતી, અને તેમ કરીને ગીતા આગળ આપણને મળી. હરે ખૂબ સરસ, ખૂબ સરસ. થેન્ક યુ. ઘણા બધાને નવા પાર્ટિસિપન્ટ બોલતા નથી, પણ એને બધાને કન્ફ્યુઝન હશે. તો અમે સાંભળ્યું હતું કે ભાઈ ભગવદ્ ગીતા તો 5000 વર્ષથી જ છે, કારણ કે કૃષ્ણ તો દ્વાપરમાં જ આવ્યા ને. દ્વાપરમાં કૃષ્ણ છેલ્લે આવ્યા, દ્વાપરના અંતે, જેને 5125 વર્ષ સમથિંગ થયા છે. ચાલો, એની પહેલા તો કૃષ્ણ હતા જ નહીં, તો ભગવદ્ ગીતા કેવી રીતના આવી? તમે બધા 20 લાખ વર્ષ કહો છો, કોઈ 12 કરોડ વર્ષ કહે છે, કોઈ આદિ અનાદિ કહે છે. બરાબર. તો આ કન્ફ્યુઝન તમને નવા પાર્ટિસિપન્ટને હશે, ભલે તમે બોલતા નથી, બરાબર, પણ એ કન્ફ્યુઝન તમારું આ અધ્યાયમાં જરૂર દૂર થઈ જશે.
બરાબર. તો ભગવદ્ ગીતાના ઇતિહાસ વિશે ચર્ચા કરીએ તો આપણે વાત કરી કે ભગવદ્ ગીતા મતલબ જ્ઞાન પ્રાપ્ત કરવાની પહેલી પદ્ધતિ છે શરણાગતિ હોવી જોઈએ. ક્યાં શરણાગતિ લેવાની છે? ભગવાન એની વાત કરે છે. શ્રી ભગવાન ઉવાચ. અર્જુનનો પ્રશ્ન નથી. અર્જુનના પ્રશ્ન વગર ભગવાને ચાલુ કર્યું છે. કારણ કે કોઈ પણ કર્મ, ત્રીજા અધ્યાયની અંદર જે કર્મ કરવાની વાત કરી, કોઈ પણ કર્મ છે એ જ્ઞાન વગર સંભવ થઈ શકતું નથી. એટલે ભગવાને કર્મની સાથે કન્ટિન્યુટીમાં અધ્યાય જ્ઞાન યોગ ચાલુ કરી દીધો છે કે અર્જુન કર્મ માટે આ જ્ઞાનની જરૂર પડશે. હવે ભગવાન બોલે છે, ઇમમ વિવસ્વતે યોગમ પ્રોક્તવાનમ અહમ અવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિસ્વા કવે બ્રવીત. ભગવાન કૃષ્ણ કહે છે કે આ અવિનાશી યોગ છે. પેલું તો એ સમજો કે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ અવિનાશી છે. એવો એકેય સમય હતો નહીં કે જ્યારે ભગવદ્ ગીતા નહોતી. બરાબર. તો ક્યારથી? જે હમણાં છેલ્લા રેકોર્ડેડ વર્ઝન, તો ભગવાન કે છેલ્લે મેં સૂર્યદેવ વિવસ્વાનને આપી. વિવસ્વાને મનુના પિતા, બરાબર, સોરી, માનવના પિતા મનુને આપી, અને ત્યારબાદ મનુ મહારાજે ઈશ્વાકુ મહારાજને આપી. તમે ઈશ્વાકુ મહારાજનું નામ સાંભળ્યું છે? ઈશ્વાકુ મહારાજ નથી સાંભળ્યું? કોણ હતા? રામચંદ્ર ભગવાનના પૂર્વજ હતા. રામચંદ્રજીના પૂર્વજ. હા, રઘુપતિ રાઘવ, બરાબર ને. પ્રભુ રામચંદ્રજી જે વંશની અંદર પ્રગટ થયા, એમાં એના પરદાદા, એના પૂર્વજ, એનું નામ હતું ઈશ્વાકુ મહારાજ. તો તમને પ્રશ્ન થશે ને કે આમાં ઈશ્વાકુ મહારાજને ભગવદ્ ગીતાનું જ્ઞાન છે. આ શ્લોકમાં એવું કહે છે ભગવાન કે મેં સૂર્યદેવને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, સૂર્યદેવે મનુને આપ્યું, અને મનુએ ઈશ્વાકુ મહારાજને આપ્યું. તો હવે પ્રશ્ન એ થાય ને કે દ્વાપરમાં કૃષ્ણ આવ્યા હતા, તો રામચંદ્રજી તો દ્વાપર પહેલા આવ્યા, ત્રેતામાં આવ્યા. બરાબર. રામચંદ્રજીની પહેલા ઈશ્વાકુ મહારાજ આવ્યા. તો જો ભગવદ્ ગીતા દ્વાપરમાં 5000 વર્ષ પહેલા જો આવી હોય, આજથી ગણીએ તો પછી ઈશ્વાકુ મહારાજ પાસે ભગવદ્ ગીતા કેવી રીતના આવી? આપણને કોઈ સમજાવ્યું આજ સુધી? કોઈ વ્યાસપીઠ ઉપરથી કોઈ કથાકારે આપણને આ શ્લોક સમજાવ્યો? બરાબર. બધા એમ કે ભગવદ્ ગીતા 5000 વર્ષથી છે. બરાબર. બધા એમ કે વેદ છે, આદિ અનાદિ છે. ભગવાન એમ કે છે કે આ મારું જ્ઞાન છે, અવ્યયમ છે. આનો કોઈ દી નાશ થયો જ નથી. ભગવદ્ ગીતા એવું જ્ઞાન છે. કારણ કે આ તો વિવસ્વાનને આપ્યું, એની પહેલા પણ આપ્યું છે. ઘણી વખત ભગવાને વિવસ્વાન પહેલા પણ આ જ્ઞાન આપવામાં આવ્યું છે. વારંવાર આ ક્રમ ચાલે છે. તો આ છે વંશાવલી. ઈશ્વાકુ મહારાજને પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું. ઈશ્વાકુ મહારાજને એના પુત્ર રામચંદ્રજી એના પુત્ર બધાને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું. એમ કરતા દ્વાપર યુગ આવ્યું, ત્રેતા યુગ પૂરો થયો. દ્વાપરની શરૂઆતમાં પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન હતું. દ્વાપર પૂરો થતા દ્વાપરનો અંત આવ્યો અને પરંપરા છે નાશ પામી. બરાબર. કોઈ પણ કારણોસર, બરાબર, કોઈ શિષ્યો ના રહ્યા, અથવા તો પોતપોતાના જે મત એની અંદર ઉમેરી દીધા, અને ભગવદ્ ગીતાનો જે ઓરિજિનલ જે ભાવ હતો એ લુપ્ત થઈ ગયો. તો ભગવાન બીજા શ્લોકની અંદર એ જ વસ્તુ સમજાવે છે કે આ રીતના એવમ પરંપરા પ્રાપ્તિ, કે મારું જ્ઞાન માત્ર પરંપરા દ્વારા પ્રાપ્ત થઈ શકે છે. પરંપરા દ્વારા મેં મારા શિષ્યને આપ્યું, એને એના શિષ્યને આપ્યું. આ પરંપરા છે. તો ભગવાન કહે છે કે પરંપરા પ્રાપ્તિ રાજર્ષયો વિદુ. પણ થયું એવું કે સકાલે નેહે મહતા યોગે નષ્ટ પરંતપ. એક સમય એવો આવ્યો કે જેની અંદર આ પરંપરા તૂટી ગઈ. આવું થાય. ઘણી વખત અમુક શિષ્યો ના રહે, અથવા અમુક શિષ્યો એટલો પ્રચાર પ્રસાર ના કરી શકે, તો પરંપરા તૂટી જાય. તો ત્યાંથી ભગવાને ફરીથી પ્રગટ થવું પડે, અને ભગવાન ફરીથી આ જ્ઞાનને એસ્ટાબ્લિશ કરે છે. બરાબર. તો કેવી રીતના આ પરંપરા લુપ્ત થઈ જાય? અત્યારે આપણે જોઈએ છીએ, આપણે આપણા બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપીએ છીએ? નથી આપતા. અમે લોકો સ્કૂલ ને કોલેજમાં જઈએ છીએ, પૂછીએ છીએ બાળકોને ભગવદ્ ગીતામાં કેટલા શ્લોક આવે? ખબર નથી કોઈને. અમે પૂછીએ કે રામચંદ્રજી કેટલા ભાઈઓ હતા? કોઈને ખબર નથી. અમે પૂછીએ કે રામચંદ્રજીની માતાનું નામ શું? ખબર નથી. ગ્રેજ્યુએટ થઈ ગયા હોય એ બાળકોને ખબર નથી. તો આજે જયારે આપણે આપણા બાળકોને ભગવદ્ ગીતા, ભાગવતમ, રામાયણનું જ્ઞાન આપતા નથી, તો એક દિવસ શું થશે? આજથી 20 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ પછી શું થશે? લુપ્ત થઈ જશે આ જ્ઞાન. કોઈને ખબર નહીં હોય શું રામાયણ. બધા કાલ્પનિક માનશે, આ પાત્રો બધા કાલ્પનિક હતા. જ્યારે આ ખરા અર્થમાં આપણો ઇતિહાસ છે. બરાબર. આ આપણો ઇતિહાસ છે, આપણા બાપ દાદાનો ઇતિહાસ છે. રામાયણ, મહાભારત, ભગવદ્ ગીતા. પણ આપણે જયારે આપતા નથી તો પરંપરા લુપ્ત થઈ. તો આવું જ થયું હતું ભગવાન જયારે આ ધરાતલ ઉપર પ્રગટ થયા એની પહેલા.
ત્યારે સેમ વસ્તુ થઈ. ભગવાન કે આ પરંપરા તૂટી ગઈ ત્યારે ભગવાન ફરીથી આવે છે અને એ જ્ઞાન છેલ્લે અર્જુનને આપ્યું. અર્જુન ને ભગવાને જયારે આપ્યું એના દ્વારા સંજયે પણ સાંભળ્યું અને સંજયના ગુરુ છે વેદવ્યાસજી છે. વેદવ્યાસજીએ પણ સાંભળ્યું અને વેદવ્યાસજીએ રેકોર્ડેડ કર્યું, લખીને આપ્યું. એટલે ફરીથી ત્યાંથી પરંપરા આપણને પ્રાપ્ત થઈ, નવી પરંપરા. એની પેલા પરંપરા હતી એ લુપ્ત થઈ ગઈ. તો હવે પેલી વસ્તુ આપણે જોઈ કે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે શરણાગત થવું પડશે. જેમ ભૌતિક જગતમાં હું ફરીથી તમને યાદ દેવડાવું કે આપણે આપણા ટીચરને કોઈ દિવસ પૂછ્યું નથી કે એકડા પછી બગડો શું કામ આવે. પાછું યાદ દેવડાવું, પાટીમાં આપણે એકડે એક લખી દીધું, આપણે ઘૂંટી લીધું, એકડે એક આમ જ થાય. આપણે કોઈ દી તર્ક કર્યો નથી. શરણાગતિ. પણ શરણાગતિ ક્યાં સ્વીકારવાની? તો કે આપણા માતા પિતા હતા એને જોયું કે આ સ્કૂલ છે એ રજીસ્ટર તો છે ને, આ જે સ્કૂલમાં મારા છોકરાને ભણવા બેસાડું એ સ્કૂલ ગવર્મેન્ટ માન્ય તો છે ને, બરાબર? એ જ આપણા મા બાપે ચેક કર્યું, પછી આપણને સ્કૂલમાં દાખલો અપાવ્યો, બરાબર છે ને કે નહીં? બરાબર. તો એવી રીતના આધ્યાત્મિક જ્ઞાન આપણે પ્રાપ્ત કરવાનું છે. ભગવદ્ ગીતા ભાગવતમનું જ્ઞાન કેવી રીતના પ્રાપ્ત થશે? બજારમાંથી જઈને ભગવદ્ ગીતા લઈ આવીને ખૂણામાં બેસીને વાંચી લઈ તો થઈ જશે? નહીં થાય ને? ગુરુ શિષ્ય પરંપરા. એના માટે એક લાઈવ ગુરુ જોશે, એક આધ્યાત્મિક ગુરુ જોશે. અચ્છા, તો ગુરુ કેવા હોવા જોઈએ? તો ભગવાન કે પરંપરા પ્રાપ્તિ, પરંપરામાં હોવા જોઈએ. ઓથેન્ટિક યુનિવર્સિટીની માન્યતા ધરાવતા હોવા જોઈએ. તો આવી પરંપરા ભગવાને 4 આપી છે પદ્મ પુરાણની અંદર. એ 4 પરંપરા આ છે. સંપ્રદાય વિહિનાય મંત્રાતે નિષ્ફલા મતાહત કલો ભવિષ્યંતિ ચત્વારઃ સંપ્રદાયિના ચત્વાર સંપ્રદાયિન શ્રી બ્રહ્મ રુદ્ર સનક વૈષ્ણવ ક્ષિતિ પવનઃ. શ્રી બ્રહ્મ રુદ્ર અને સનક, આ 4 ઓથેન્ટિક જે પરંપરા જે છે જેમાંથી તમે વૈષ્ણવિઝમનું જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો. 4 પરંપરા છે, 5મી છે જ નહીં. આ 4 જ છે. કૃષ્ણ દ્વારા બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન આપવામાં આવ્યું, કૃષ્ણ દ્વારા શ્રી લક્ષ્મીજીના હૃદયમાં જ્ઞાન આપ્યું, કૃષ્ણ દ્વારા શિવજીના હૃદયમાં જ્ઞાન આપ્યું, કૃષ્ણ દ્વારા 4 કુમારોના હૃદયમાં જ્ઞાન આપ્યું. અહીંથી જે પરંપરા ચાલુ થઈ, 4 પરંપરા અત્યારે વિદ્યમાન છે ભારત ભૂમિની અંદર. પહેલું બ્રહ્માજી દ્વારા જે પરંપરા ચાલુ થઈ એમાં આગળ આચાર્ય આવ્યા, એનું નામ મધ્વાચાર્ય, એટલે એને બ્રહ્મ પરંપરા કહેવાય. પછી મધ્વાચાર્ય આવ્યા એટલે બ્રહ્મ મધ્વ સંપ્રદાય તરીકે ઓળખાયું. અને એમાં જ આગળ ચૈતન્ય મહાપ્રભુ ગોડીય પ્રદેશથી આવ્યા, બંગાળથી, એટલે એને બ્રહ્મ મધ્વ ગોડીય વૈષ્ણવ સંપ્રદાય કહેવાયો. અને એ જ બ્રહ્મ મધ્વ ગોડીય વૈષ્ણવ સંપ્રદાય ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય ગોસ્વામીઓના શિષ્ય પરંપરામાં અમારા આચાર્ય આવ્યા, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવ્યા એ જ પરંપરામાં. અને એમાં અમારા ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય એસી ભક્તિદાન સ્વામી શ્રીલ પ્રભુપાદ આવ્યા. તમને બધાને ખબર હશે કે હમણાં મહાકુંભની અંદર જેમને વિશ્વ ગુરુની ઉપાધિ આપવામાં આવી, બરાબર, બધા જ અખાડા, બધા જ સાધુ અને બધા જ સંતો એક સાથે મળીને એક સુર પરોવી અને આખા વિશ્વના જગતના ગુરુ તરીકે જેને ઘોષિત કરવામાં આવ્યા એ ઇસ્કોનના ફાઉન્ડર આચાર્ય ઈશ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ ભક્તિવેદાંત સ્વામી શ્રીલ પ્રભુપાદ. તો એ આ ગોળીય વૈષ્ણવ પરંપરાનો ભાગ છે. ઘણા બધા એમ કે ભાઈ ઇસ્કોન તો હમણાં આવ્યું 50 વર્ષ. અરે ઇસ્કોન સંપ્રદાયનું નામ નથી, ઇસ્કોન સંસ્થાનું નામ છે. ઇસ્કોન સંસ્થા છે કે જેમાં યોગ્ય રીતના વ્યવસ્થિત રીતે લોકો જોડાય અને ભક્તિ કરી શકે સિસ્ટમ પ્રમાણે, કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, મંગલા આરતી કરવાની, જપ કરવાના, રોજ ભગવદ ગીતા ભાગવતમ વાંચવાનું, સદાચારનું પાલન કરવાનું, નિયમોનું પાલન કરવાનું. એના માટે એક સંસ્થા બનાવવામાં આવી. ઇસ્કોન સંપ્રદાય નથી, સંપ્રદાયનું નામ છે બ્રહ્મ મધ્વ ગોળીય વૈષ્ણવ સંપ્રદાય. આ પેલું જેમાં આપણે છીએ. એટલે કોઈ એમ કે ઇસ્કોન છે એ ઓથેન્ટિક પરંપરા નથી તો એને ખરેખર શાસ્ત્ર બરાબર વાંચવા જોઈએ. બીજું, લક્ષ્મીજીના હૃદયમાં જ્ઞાન આપ્યું. તો લક્ષ્મીજી એમના આગળના શિષ્ય આવ્યા રામાનુજાચાર્ય 1000 વર્ષ પહેલા, જ્યાંથી રામાનંદી સંપ્રદાય પણ ચાલુ થયો, રામાનુજ સંપ્રદાય પણ ચાલુ થયો, તમને બધાને ખ્યાલ છે, બરાબર. અને પછી શિવજીના હૃદયમાં જ્ઞાન આપ્યું રુદ્ર સંપ્રદાય, એમાં વિષ્ણુ સ્વામી આવ્યા. અને આગળ જતા વિષ્ણુ સ્વામીના શિષ્ય પરંપરાની અંદર શ્રીપાદ વલ્ભાચાર્યજી આવ્યા, જેને પુષ્ટિ માર્ગ સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે, હવેલી સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે, જેનો પ્રચાર પ્રસાર ગુજરાતમાં ઘણો બધો છે, હવેલી, બરાબર. તો એ રુદ્ર સંપ્રદાયમાં આવે છે, ઓથેન્ટિક છે. રામાનુજ સંપ્રદાય, તમે તિરુપતિ બાલાજી બધે ગયા હશો, આજે મંદિર છે રામાનુજ સંપ્રદાયના મંદિર છે, બરાબર. ગોળીય પરંપરાના મંદિરો કેટલા બધા છે વૃંદાવનની અંદર, બરાબર. અને છેલ્લે કુમાર,
તો જે બ્રહ્માજીના 4 માનસ પુત્રોના હૃદયમાં ભગવાને જ્ઞાન આપ્યું, બરાબર, હયગ્રીવ સ્વરૂપે આવીને, અને એ કુમાર જે સંપ્રદાયમાં નીચે નિંબાર્ક આચાર્ય આવ્યા, તો એને નિંબાર્ક સંપ્રદાય તરીકે ઓળખવામાં આવે છે, જેના ઘણા બધા મંદિર છે. તમે દ્વારકા જાઓ અને ત્યાંથી બહાર નીકળો જગત મંદિરના દર્શન કરીને, સોરી, સોમનાથ જાઓ અને શિવજીના દર્શન કરીને બહાર નીકળો, ત્યાં જ નિંબાર્ક આચાર્ય દ્વારા બનાવેલું મોટું મંદિર છે, ક્યારેક દર્શન કર્યા હોય તો. ઘણી બધી જગ્યાએ છે. તો આ 4 જે સંપ્રદાય છે, 4 ઓથેન્ટિક છે. 5મો કોઈ સંપ્રદાય શાસ્ત્રમાં આપેલો નથી, બરાબર. 5મા જે કાંઈ હોય, 6ઠા હોય, એને મત કહેવાય. સંપ્રદાય ભગવાન દ્વારા બનાવવામાં આવે અને મત અને પંથ છે એ માણસ દ્વારા બનાવવામાં આવે. આ ભેદ છે. તો આપણે આ પહેલી પરંપરામાં છીએ. એટલે જ્ઞાન ક્યાંથી પ્રાપ્ત કરવું? તમે આટલો બધો કિંમતી સમય તમારો આપો છો, મને સાંભળો છો તમે, તો તમને બધાને પ્રશ્ન થવો જોઈએ ને કે આ ભાઈ, આ જે વ્યક્તિ બોલે છે એ ઓથેન્ટિક પરંપરામાં તો છે ને? તો આ અમારી પરંપરા છે. અમારા આચાર્ય પ્રભુપાદ, એમના ગુરુથી લઈને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, એમના ગુરુથી આગળ જાવ તો મધ્વાચાર્ય. આ રેકોર્ડેડ છે બધું. મધ્વાચાર્ય સ્વયં વેદવ્યાસજી પાસેથી દીક્ષા લીધી. વેદવ્યાસજી ચિરંજીવી છે, તમને ખ્યાલ હશે. વેદવ્યાસજીના ગુરુ નારદજી છે, બરાબર, જેનો રેકોર્ડ તમને ભાગવતમની અંદર મળશે. નારદજી છે બ્રહ્માજીના પુત્ર છે અને ગુરુ છે, બંને છે, જેનો રેકોર્ડ શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજામાં મળશે. અને બ્રહ્માજીના પિતા ભગવાન કૃષ્ણ છે, જેનું રેકોર્ડ તમને ભાગવતમ બીજા સ્કંદમાં મળશે. તો આખી આ રેકોર્ડેડ પરંપરા છે જે શાસ્ત્રમાં આપેલી છે, અને આપણી પરંપરાનો એક ભાગ છે. તો ગમે ત્યાંથી જ્ઞાન પ્રાપ્ત નથી કરવાનું. પરંપરા, એવા મારા ભગવાને કીધું છે કે માત્ર પરંપરામાંથી. એટલે તમે જ્યાંથી સાંભળો તો તમને પેલો પ્રશ્ન એ થવો જોઈએ. કોઈ વ્યક્તિ પ્રવચન આપે, જ્ઞાન આપે, તો પેલો પ્રશ્ન એ થાય કે ભાઈ, તમારા ગુરુ કોણ? ગુરુ વગર કોઈ વ્યક્તિ જ્ઞાન ના આપી શકે. અચ્છા, તો ગુરુ, તો કે ગુરુ આ 4 પરંપરામાંથી એક પરંપરામાં હોવા જોઈએ. ભગવાનના શુદ્ધ ભક્ત હોવા જોઈએ, વૈષ્ણવ હોવા જોઈએ. ગુરુની લાયકાત, ગુરુ વિશેની વ્યાખ્યા આપણે જેમ જેમ તમે લેવલ 2 માં આવશો ચર્ચા કરશું. પદ્મપુરાણની અંદર, ચૈતન્ય ચરિતામૃતની અંદર શ્લોક આપ્યા છે કે ગુરુ કોને કહેવાય, ગુરુના કેવા લક્ષણો હોવા જોઈએ. આ બધી આપણે ચર્ચા આગળ કરવાના છીએ. એટલા માટે બજારની અંદર હજારો ભગવદ્ ગીતા ઉપલબ્ધ છે, બરાબર, પણ આમાંથી સૌથી ઓથેન્ટિક જો ભગવદ્ ગીતા હોય તો આને દરજ્જો આપવામાં આવ્યો છે, ભગવદ્ ગીતા યથારૂપ. હું એવું નથી કહેતો કે બીજી ભગવદ્ ગીતા છે એ કહેવાય નથી સારી, પણ પ્રોબ્લેમ એ છે કે એની અંદર ભાવાર્થ નથી આપ્યો. ભાવાર્થ આપે તો આપણે સરળતાથી સમજી શકીએ. બીજી બધી ભગવદ્ ગીતામાં વ્યક્તિએ પોતાના વિચારો મૂકી દીધા છે, બરાબર. કોઈએ કર્મયોગને હાઇલાઇટ કર્યો છે, કોઈ જ્ઞાન યોગને હાઇલાઇટ કર્યો છે, કોઈ અષ્ટાંગ યોગને હાઇલાઇટ કર્યો છે. જ્યારે ભગવાને એને હાઇલાઇટ નથી કર્યો, કર્મયોગ, અષ્ટાંગ યોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગને ભગવાને હાઇલાઇટ કર્યો જ નથી. ભગવાને તો એમ કીધું છે, સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારો ભક્ત બની જા. એટલે ઘણા બધા એમ કે ભાઈ, તમારી ઇસ્કોનની ભગવદ્ ગીતા બધી ભક્તિની જ વાતો હોય છે, બરાબર. તમારી ઇસ્કોનની ભગવદ્ ગીતા કોઈ વાંચે તો ભક્ત બની જાય. તો ઇસ્કોનની ભગવદ્ ગીતા વાંચે તો ભગવદ્ ગીતા શેના માટે છે? ભગવદ્ ગીતા વાંચીને કોઈ ભગવાનનો ભક્ત બને, વૈષ્ણવ બને, એટલા માટે જ ભગવાને ભગવદ્ ગીતા આપી છે, બરાબર. તો એટલા માટે પ્રભુપાદે ભગવદ્ ગીતાની અંદર મૂળ મુદ્દો જે છે ભક્તિને વધારે હાઇલાઇટ કર્યો છે. એટલા માટે ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ ગુરુ શિષ્ય પરંપરામાં છે. બીજી બધી જે છે ઘણા બધાએ લખ્યું છે, મેં તમને ગઈકાલે વાત કરી એમ. ભગવદ્ ગીતા ગાંધીજી લખ્યું છે, વિનોબા ભાવે લખી છે, બરાબર. પછી આપણા પૂર્વ રાષ્ટ્રપતિ લગભગ રાધાકૃષ્ણન, એમને પણ લખી છે ભગવદ્ ગીતા ઉપર ટિપ્પણીઓ. પણ ગુરુ શિષ્ય પરંપરામાં ના હોવાના કારણે વ્યક્તિના પોતાના વિચારો એમાં ઉમેરેલા છે, જ્યારે પ્રભુપાદે ભગવાન જે કહેવા માંગે છે આપ્યું છે. તો પરંપરા બહુ મહત્વની છે, બરાબર. એક ઉદાહરણ છે, વૃક્ષ ઉપરથી ફ્રૂટ, બરાબર, તમારે ફળ તોડવું હોય તો 2 પદ્ધતિ છે. તો પથ્થર મારો અને ફ્રૂટ નીચે પડે, ધૂળ વાળું, કાકરા વાળું થઈ જાય. બીજી પદ્ધતિ છે, તમારા વતી કોઈ વૃક્ષ ઉપર ચડે અને ફ્રૂટને ટોપલામાં નાખીને તમને આપે. કઈ પદ્ધતિ સારી છે? ટોપલામાં નાખીને આપે એ, બરાબર ને. ફ્રૂટ તમને ફ્રેશ મળશે અને તૂટેલું નહીં મળે. એને કહેવાય પરંપરા. પરંપરાની અંદર શિષ્ય છે ગુરુના શબ્દોને રિપીટ કરે છે, પોતાના શબ્દો ઉમેરતો નથી. અને પરંપરાની અંદર એક વોચ રહે છે એના ઉપર, બરાબર. જ્યારે હું અહીંયા કોઈ શબ્દ બોલું છું તો મારા શિક્ષા ગુરુ નું ધ્યાન હોય છે મારા ઉપર, બરાબર. કે હું અહીંયા કોઈ મારા મનગળત જવાબો આપી શકતો નથી. મને ના આવડે તો મારે ના પાડવી પડે, પણ મનગળત જવાબો આપી શકતો નથી. શાસ્ત્ર પ્રમાણિત વાત કરવી પડે, એને કહેવાય પરંપરા. તો આ પરંપરા છે. તો ભગવાન કહે છે કે આ પરંપરામાં શરણાગત થવાનું છે. અચ્છા, તો શરણાગત થવા માટે શું જોશે? જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિ શું? તો કે પરંપરા.
અને હવે લાયકાત શું? લાયકાત ભગવાન કહે છે સ એવાયમ મયા તે જ્ઞ યોગ પ્રોક્ત પુરાતન ભક્તો અસીમે સખા ચેતી રહસ્યમ એતદ ઉત્તમમ. ભગવદ ગીતા એ ઉત્તમ રહસ્ય છે. રહસ્યમ એતદ ઉત્તમમ. બરાબર, ઉત્તમ રહસ્ય છે જે ત્યારે જ પ્રગટ થશે જ્યારે કોઈ વ્યક્તિ ભક્તો અસી મે સખા ચેતી, જ્યારે કોઈ વ્યક્તિ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ માની અને એનો ભક્ત બનશે, ભગવાનને પોતાના મિત્ર માનશે, સખા માનશે. આ બે વસ્તુ જ્યારે તમે ભગવાનને માનો તો તમારી સામે ભગવદ ગીતાનું રહસ્ય છે એ પ્રગટ થશે. ભૌતિક જગતની અંદર જોશો તો પણ બરાબર તમે તમારું રહસ્ય કોને કહેશો? તમારા ઘરની અંદર કંઈક મુશ્કેલી ચાલતી હોય, તમારે કંઈક આર્થિક પ્રોબ્લેમ હોય તો તમે કોને કહેશો? તમારા મિત્રને કહેશો. પાકો ભાઈબંધ હોય બરાબર, એ બાજુમાં બેસે ને કે શું થયું ભાઈ, બોલ શું તકલીફ છે? તમે કોઈને નહીં કહો, સમાજમાં કોઈને વાત નહીં કરો, પણ પાકા ભાઈબંધને કહેશો કે ભાઈ થોડુંક ઘરમાં માથાકૂટ ચાલે છે, થોડુંક આર્થિક સંક્રમણ ચાલે છે, થોડીક મદદ કરીશ. પાકો ભાઈબંધ હોય. અથવા તો તમારી પાસે કેટલા પૈસા છે શું છે એ પણ તમે તમારા પાકા ભાઈબંધને કહેશો. આટલા પૈસા છે, આમ છે, અહીંયા પડ્યું છે, આ છે. પાકા મિત્રને તમે રહસ્ય કહેશો. બધાને નહીં કહો ને, પેલા જાહેર કરશો સ્ટેજ ઉપરથી. એમ ભગવાન છે એ ભગવદ ગીતાનું રહસ્ય બધાને કહેતા નથી. માત્ર ને માત્ર એ જ ભગવદ ગીતા સમજી શકે છે કે જેનામાં પેલું તો શરણાગતિ, આગળ જોયું કાર્પણ્ય દોષો પહટ સ્વભાવ, અને બીજું શરણાગતિ ક્યાં? તો કે પરંપરામાં, અને ત્રીજું ભગવાન કહે છે ભક્તો અસીમે સખા ચેથી, કે જે મારો ભક્ત છે, જે મારો સખા છે, માત્ર એને જ આ દિવ્ય રહસ્યને સમજવા માટેની ભગવાન પોતે શક્તિ આપે છે. 10મા અધ્યાયનો 9મો શ્લોક વાંચજો. ભગવાન પોતે દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે. ભગવાન કહે છે એ બુદ્ધિ યોગ હું જ આપું કે જેના દ્વારા એ ભગવદ ગીતાને સમજી શકે. ખાલી ભગવદ ગીતા સાંભળવાથી કે વાંચવાથી સમજી જવાતી હોય તો લાખો લોકો આજ ભગવદ ગીતા સમજીને વૈષ્ણવ બની ગયા હોય, પણ બનતા નથી. બરાબર, ભગવદ ગીતા અર્જુને સાંભળી છે, ભગવદ ગીતા સંજયે સાંભળી છે, અને ભગવદ ગીતા ધૃતરાષ્ટ્રે પણ સાંભળી છે. જેટલી ભગવદ ગીતા અર્જુને સાંભળી વર્ડ ટુ વર્ડ, સંજયે સાંભળી, એટલી જ અને એ જ રીતના વર્ડ ટુ વર્ડ ધૃતરાષ્ટ્રે સાંભળી છે. ખબર છે ને તમને લોકોને? ધૃતરાષ્ટ્રે ભગવદ ગીતા તો સાંભળી છે ને, તો ધૃતરાષ્ટ્ર ભગવદ ગીતા સમજી ગયા? સમજી ગયા હોત તો શરણાગત થઈ ગયા હોત ને, કે ના ના આ તો અનંત કોટી બ્રહ્માના સ્વામી સામે ઉભા છે ને આની સામે થોડું યુદ્ધ કરવાનું હોય. તો તરત જ ના કીધું હોય કે ઘોડા દોડાવો અને આ મારા અધર્મી પુત્રોને કહો કે આની સામે યુદ્ધ ના કરે, તમારો નાશ થઈ જશે. ભગવાને 11મા અધ્યાયની અંદર વિશ્વરૂપ દર્શન બતાવીને જાહેરાત કરી દીધી કે કર્ણ, દુર્યોધન આ બધા મરી જશે. બરાબર, તોય ધૃતરાષ્ટ્રને સમજ ના પડી કે હું આ બધાને ના પાડું કે આની સામે યુદ્ધ ના કરાય. તો ખાલી ભગવદ ગીતા વાંચવાથી કે ખાલી સાંભળવાથી ભગવદ ગીતાને કોઈ સમજી શકતું નથી. એના માટેની લાયકાત જોશે. ભક્તો અસી મે સખા ચેતી. જેવી રીતના મેડિકલ સાયન્સના ચોપડા હોય, એન્જિનિયરિંગના પુસ્તકો હોય, તમે કોઈની પણ સામે વાંચશો તો સમજી જશે. હું અત્યારે આ ક્લાસની અંદર MBBS નું ચોપડી લઈ આવું હમણાં અને વાંચવા માંડું, તમને સમજાવવા માંડશે કે ભાઈ એપેન્ડિક્સ નું ઓપરેશન આ રીતના કરવાનું છે, આ જગ્યાએ ચેકો મૂકો, આટલા આટલા સ્કિનના લેયર આવશે, આ રીતના ખોલો અને એપેન્ડિક્સ ને પકડો અને કાપીને કાઢો, આ રીતના ટાંકા મારો. તમને ખબર પડી જશે, સમજાવું તો આવડી જશે. પણ તમે બીજે દિવસે ઓપરેશન કરવા માંડશો, કેમ થશે? થશે નહીં થાય. શું કરવું પડશે એના માટે? તો કે એના માટે 11મું 12મું ધોરણ પાસ કરવું પડશે. સાયન્સ, બરાબર, સાયન્સ સ્ટ્રીમ લેવી પડશે. 11મા 12મામાં સારા પર્સન્ટેજ આવે, MBBS માં એડમિશન લઈએ, 5 વર્ષ ભણીએ, પછી હું તમને સમજાવું તો તમે તરત સમજી જશો. એવી રીતના ભગવદ ગીતા માટે પણ પરંપરામાં એડમિશન લેવું પડશે. ભક્તો અસીમે સખા ચેતી, બરાબર, એ વાળો આપણો એટીટ્યુડ, ભાવ ભગવાનની સામે પ્રગટ કરવો પડશે. ત્યારે ને માત્ર ત્યારે ભગવદ ગીતાનું રહસ્ય સમજી શકાશે. ત્યાં સુધી નહીં સમજી શકાય. સમજ્યા તમે? ભગવદ ગીતા આપણને લાગે કે બહુ સુલભ છે, બહુ સરળ છે, પણ જ્યાં સુધી આ શ્લોક સમજી નથી શકતા ત્યાં સુધી આપણે નથી સમજી શકતા. તો ક્યાં શરણાગત થવાનું છે? સાચા ગુરુને. અને સાચા ગુરુ કોને કહેવાય? તમે લોકો ચેટ બોક્સમાં લખો, ચેટ બોક્સમાં સાચા ગુરુ કોને કહેવાય. હું આગળ વધું છું. હવે ભગવાને તો એમ કીધું કે ભાઈ મેં તો સૂર્યદેવને જ્ઞાન આપ્યું, મેં તો મનુ મહારાજ દ્વારા એ જ્ઞાન આગળ આવ્યું, અને મારું એ જ્ઞાન તો ઈશ્વાકુ મહારાજ પાસે પણ હતું,
તો તમને ને મને પ્રશ્ન થાય ને, અરે કે શું વાત કરો છો? કૃષ્ણ હમણાં દ્વાપર યુગમાં 5000 વર્ષ પહેલા, અને ઈશ્વાકુમારા તો રામચંદ્રજી પહેલા હજારો વર્ષ પહેલા આવ્યા છે. રામચંદ્રજીના કેટલી પેઢી આગળ ઈશ્વાકુમારા છે. એવું નથી કે રામચંદ્રજીના દાદા પરદાદામાં, કેટલી પેઢીઓમાં ઈશ્વાકુમારા છે આગળ છે. તો લાખો વર્ષ પહેલા ઈશ્વાકુમારા આવ્યા છે, કૃષ્ણ તો 5000 વર્ષ પહેલા આવ્યા. તો આવું કેવી રીતના બને? અર્જુને ભગવાનને પૂછ્યું. જેવો પ્રશ્ન તમારા ને મારા હૃદયમાં થાય ને, એવો જ પ્રશ્ન અર્જુને પૂછી લીધો છે. કારણ કે અર્જુન કોના પ્રશ્ન પૂછે છે? ભગવાનને. આપણા અર્જુનના પોતાના પ્રશ્ન નથી. તમારા ને મારા હૃદયમાં જે પ્રશ્ન થાય ને, એ પ્રશ્ન જ પૂછે છે અર્જુન. એટલે અર્જુન ભગવાનને કહે છે કે હે ભગવાન, અપરમ ભવતો જન્મ પરમ જન્મ વિવસ્વત, કે ભાઈ તમારો જન્મ બરાબર તો મારી આર જ થયો છે. મને ખબર છે આપણે બે મામા ફૂઈના ભાઈઓ છીએ. હું તમારે ત્યાં વેકેશન કરવા આવતો, તમે મારે ત્યાં વેકેશન કરવા આવતા, અને આપણી બેની ઉંમરમાં બહુ કે લાંબો તફાવત છે નહીં. તો તમે આ વિવસ્વતને જ્ઞાન ક્યારે આપવા ગયા હતા? હું તો તમને નાનપણથી જોઉં છું. મને જ ખબર, વિવસ્વાન તો હજારો લાખો વર્ષ પહેલા થયા, મનુ મહારાજ લાખો વર્ષ પહેલા થયા, ઈશ્વાકુ મહારાજ લાખો વર્ષ પહેલા થયા, અને તમે હું તો આપણે બે સાથે મોટા થયા. કેદી તમે એ જ્ઞાન આપવા ગયા? કેટલી મોકળાશ છે જોઈ તમે સંબંધની, ભક્ત અને ભગવાનના સંબંધોમાં કેટલી મોકળાશ છે. અર્જુન ડાયરેક્ટ પૂછી લે છે. એટલા માટે ભગવદ્ ગીતાને ગ્રંથ રાજ તરીકે ઓળખવામાં આવે છે. કારણ વન વે કોમ્યુનિકેશન નથી. અર્જુનના મનમાં પ્રશ્ન થાય, ભગવાનને પૂછી લે છે, ના ના ભગવાન મને સમજાણું નહીં, તમે કીધું કે વિવસ્વાનને જ્ઞાન આપ્યું ક્યારે? મનુ મહારાજ ઈશ્વાકુમારે ક્યારે? હું સમજી નથી શકતો. આપણા અત્યારના કોઈને તમે એમ કહો કે ભાઈ મેં જ્ઞાન ભીષ્મદેવને આપ્યું તો હું સમજી શકું, કે મેં જ્ઞાન ગુરુ દ્રોણને આપ્યું તો હું સમજી શકું, પણ તમે તો છે કે ઈશ્વાકુ મહારાજની વાત કરો છો, મનુ મહારાજની વાત કરો છો. લાખો વર્ષ થયા, આવું કેવી રીતના બને? બરાબર. એટલે ભગવાન હવે અર્જુનને સમજાવવાના છે. આ સમજવા માટે આપણે સમજવો પડશે કાલ. મોટા ભાગે આપણે સમજતા હોય આપણા આયુષ્યની પરિપ્રેક્ષમાં, આપણે સમજતા હોય મોટા ભાગે 20 વર્ષ, 30 વર્ષ, 50 વર્ષ, અથવા તો આપણે સમજતા હોઈએ કે આપણને જ્યાં સુધી આપણો ઇતિહાસ ભણાવ્યો છે ત્યારથી. બરાબર. એટલે અર્જુન ભગવાનને પૂછે છે કે મને તો સમજાતું નથી ભગવાન, કે તમે ક્યારે એને આપ્યું છે. તો આના માટે આપણે કાલ ભણવો પડશે, આપણે સમય ભણવો પડશે. અને સમય ભણવા માટે આપણે એવા વ્યક્તિનું ઉદાહરણ લેવું પડશે કે જે બરાબર જેનું આયુષ્ય આ ભૌતિક જગતની અંદર સૌથી મોટું આયુષ્ય હોય, એના સાપેક્ષમાં આપણે સમયને સમજવાની કોશિશ કરશું. તો આપણને સમજાશે ને કૃષ્ણ કોણ છે, સમય બરાબર કોણ છે, કેટલો લાંબો છે, કાળ શું છે. કારણ કે આપણે સાપેક્ષમાં વિચારતા હોય. બહુમાં બહુ તો હું મારા જન્મથી વિચારી શકું, મને જે ઇતિહાસ ભણાવ્યો છે અંગ્રેજો, મુઘલો અને બિફોર ક્રાઇસ્ટ સુધીનો, ત્યાં સુધી આપણી સમજ મર્યાદિત છે. પણ કાળ મર્યાદિત નથી, કાળ ઇટરનલ છે, કાળ શાશ્વત છે. તો એવો બેન્ચમાર્ક લઈશું. કોનો લઈશું બેન્ચમાર્ક? આ ભૌતિક જગતમાં સૌથી મોટું આયુષ્ય કોનું છે? કોનું છે? બ્રહ્માજી. બ્રહ્માજી. કારણ કે આ જગતના પ્રથમ જીવાત્મા કોણ છે? બ્રહ્મા. બ્રહ્મા પછી બધા દેવી દેવતાઓ પ્રગટ થયા છે સ્વર્ગની અંદર. પેલા બ્રહ્મા પેલા ભગવાન હતા. બરાબર. એનું તમારે જો પ્રમાણ જોતું હોય તો ભાગવતમ 2 સ્કંદ 9મો અધ્યાય 33મો શ્લોક. ને ભગવાન એમ કે છે કે આ સૃષ્ટિના સર્જન પહેલા હું એકલો હતો, પાલન હું કરું છું, અને સૃષ્ટિનો સંહાર થઈ જશે પછી હું એકલો જ રહીશ. જેમાં એ ચતુશ્લોકી ગીતા આવે છે ને ચતુશ્લોકી ભાગવતમ છે. 2.9.33 થી ચતુશ્લોકી ભાગવતમ ચાલુ થાય છે. અહમ એવા બરાબર એ શ્લોક થી ચાલુ થાય છે. તો ભગવાન પોતે પેલા હતા અને પછી બ્રહ્માજીનો જન્મ થયો એની નાભીમાંથી. તો એ બ્રહ્માજીના આયુષ્ય વિશે વાત કરીએ. કેટલું આયુષ્ય છે બ્રહ્માજીનું જોઈએ તો પેલા હવે નાના બાળકને જયારે કિલોમીટર શીખડાવવું હોય તો પેલા એને 1 ફૂટની એને ફૂટપટ્ટી આપવી પડે. જો આને 1 ફૂટ કહેવાય, આને 1 ઇંચ કહેવાય. એમ આપણે બ્રહ્માજીનું આયુષ્ય અને કાળને સમજવા માટે આપણે નાનેથી ચાલુ કરીએ તો 4 યુગ વિશે તો આપને ખ્યાલ છે. કળિયુગ, દ્વાપર, ત્રેતા અને સતયુગ. હવે કલયુગ આપણને એમ થાય કે ઓહો ઘોળ કળિયુગ આવી ગયો છે ભાઈ, ઘોળ કળિયુગ. હજી તો કળિયુગના 5000 વર્ષ જ ગયા છે. અને કળિયુગનું આયુષ્ય છે કેટલું? 4,32,000 વર્ષનો કળિયુગની આયુષ્ય મર્યાદા છે. કેટલી? 4,32,000 વર્ષ. 4,27,000 વર્ષનો કળિયુગ હજી બાકી છે. શાસ્ત્ર પ્રમાણિત વાત છે. 4,32,000 વર્ષ ટોટલ કળિયુગના. દ્વાપર એના કરતા ડબલ 8,64,000 વર્ષનો દ્વાપર હતો. એના પછી જોશો તો ત્રેતા એની પહેલા આવ્યો એ કળિયુગના 3 ગણા 12,96,000 વર્ષનો ત્રેતાયુગ હતો. અને કળિયુગ થી 4 ગણો સતયુગ 17,28,000 વર્ષનો સતયુગ હતો.
તો આ 4 યુગની અંદર સૌથી નાનો યુગ છે કયો છે? કલિયુગ. એમાં હજી 5000 વર્ષ ગયા છે, ત્યાં તો આપણે બધા આમ સમસમી ગયા છીએ. હે, ઘોર કળિયુગ આવી ગયો છે. ઘોર કળિયુગ નહીં, કળિયુગની વ્યાખ્યા ભાગવતમની અંદર લખી છે કે આગળ જતા ખરા અર્થમાં જો કળિયુગ અત્યારે આવી ગયો હોય, ઘોર કળિયુગ, તો અત્યારે તમે ને હું બેઠા બેઠા અત્યારે 150 જણા બેઠા બેઠા ભગવદ ગીતા ભાગવતમની ચર્ચા ના કરતા હોય. લખ્યું છે આગળ ભાગવતમની અંદર કે કળિયુગના લક્ષણો શું છે, શું થશે આગળ. બરાબર. તો કલિયુગ, દ્વાપર, ત્રેતા અને સતયુગ, આ 4 યુગ ભેગા થાય અને એક દિવ્ય યુગ કહેવાય. 43,20,000 વર્ષનો એક દિવ્ય યુગ છે. અને આવા એક દિવ્ય યુગ જે હોય એવા 71 દિવ્ય યુગ ભેગા થાય તો એક મનુ મહારાજનું આયુષ્ય થાય. તમે સમજી શકો છો મનુ મહારાજનું આયુષ્ય કેટલું છે? 71 દિવ્ય યુગ, મતલબ મનુ મહારાજને જિંદગીમાં 71 વખત સતયુગ, 71 વખત ત્રેતા, 71 વખત દ્વાપર અને 71 વખત કલિયુગ આવે. તો આનો મતલબ એ થયો કે મનુ મહારાજ 71 વખત રામચંદ્રજીને ત્રેતાયુગમાં પ્રગટ થતા જોવે. કારણ કે દરેક ત્રેતામાં ભગવાન પ્રગટ થાય, દરેક દ્વાપરમાં ભગવાન પ્રગટ થાય, દરેક કલિયુગમાં ભગવાન કલ્કી તરીકે પ્રગટ થાય, દરેક સતયુગની અંદર વરાહ નરસિંહ તરીકે પ્રગટ થાય. મતલબ 71 વખત મનુ મહારાજ જોવે છે ભગવાન નરસિંહદેવ પ્રગટ થયા. દરેક વખતે લીલામાં થોડો થોડો ભેદ છે. દરેક વખતે રામચંદ્રજી ત્રેતામાં આવે છે, થોડો થોડો લીલામાં ભેદ છે. એટલા માટે તમે જયારે વાલ્મીકી રામાયણ વાંચો છો અને એ જ રામાયણ જયારે તમે શ્રીમદ ભાગવતમની અંદરથી વાંચો છો ત્યારે તમને થોડો ભેદ લાગે છે બંનેની અંદર. બરાબર. અમુક અમુક આચાર્યોની રામાયણ વાંચશો તો એમાં થોડો થોડો ભેદ લાગે. શું કામ? તો કે રામાયણ એકવાર નથી લખાયેલી. રામાયણ ઇતિહાસ એકવાર નથી બન્યો. હજારો વખત આ રોટેશન થાય છે. વારંવાર વારંવાર રામચંદ્રજી આવે છે, નરસિંહ, વરાહ, બરાબર, કલ્કી, વારંવાર ભગવાન પ્રગટ થાય છે 71 વખત. અને આવા જે મનુ મહારાજ, બરાબર, જ્યારે 14 મનુ થાય એનું જે આયુષ્ય અને 2 મનુ વચ્ચેનો જે સમય, જેને સંધ્યા કહેવાય, એ બ્રહ્માજીનો ખાલી એક દિવસ છે. તો તમે વિચાર કરી શકો 14 મનુ અને 1 મનુ 71 વખત, બરાબર, એના દિવ્ય યુગ થાય રોટેશન. તો 14 ગુણ્યા 71 કરો એટલે બ્રહ્માજીના એક દિવસની અંદર કેટલી વખત દ્વાપર ત્રેતા આવશે? કરો કેલ્ક્યુલેશન. 1 મિનિટ. કેટલી વાર આવશે? 14 ગુણ્યા 71 કરો એટલે મને કહો કે બ્રહ્માજીના એક દિવસમાં 14 ગુણ્યા 71 કેટલા થાય? હિસાબ કરીને બોલો. શું આંકડો આવે છે? 14 ગુણ્યા 71. ગણિત બહુ કાચું છે. 994 પ્રભુજી. 994. તો બ્રહ્માજીના એક દિવસમાં 994 વખત ત્રેતા, સતયુગ, દ્વાપર ને કલિયુગ આવશે. 994 વખત રામચંદ્રજી પ્રગટ થશે. 994 વખત કલ્કી અવતાર પ્રગટ થશે. બ્રહ્માજીને ખાલી એક દિવસમાં, સવારથી લઈને રાત સુધીમાં. આટલો બ્રહ્માજીનો એક દિવસ છે, આટલી ને આટલી બ્રહ્માજીની રાત પણ છે. અને આવું બ્રહ્માજી 100 વર્ષ જીવે છે. બરાબર. 36,000 કલ્પનું બ્રહ્માજીનું આયુષ્ય છે. વિચાર કરો કે આ બ્રહ્માજીના આયુષ્યની સાપેક્ષમાં આપણું આયુષ્ય કેટલું. આપણને એમ થાય કે હજી બહુ સમય છે ભાઈ, અમે ભક્તિ કરશું 60 વર્ષ પછી, 65 વર્ષ પછી, બહુ અમારી પાસે સમય છે. બ્રહ્માજી એમ કે છે કે મારી પાસે સમય નથી. બરાબર. બ્રહ્માજી સતત ભગવાનની ભક્તિમાં લાગેલા છે. તમે વાંચો શ્રીમદ ભાગવતમ દસમ સ્કંદ, બ્રહ્માજી સ્તુતિ કરી રહ્યા છે, ઇન્દ્ર સ્તુતિ કરી રહ્યા છે. એ કે છે સમય નથી, ને આપણે એમ કહીએ કે આ બહુ જ ટાઈમ છે. એટલે બ્રહ્માજીનું આયુષ્ય 36,000 કલ્પ છે. બરાબર. તો શું કામ આપણે આ ભણીએ છીએ? કાળ. કારણ કે આપણે સમજી શકીએ કાળ શાશ્વત છે. આપણે આપણી ચેતનાને ક્યાં લગાડવાની છે. ખાલી આ જીવન પૂરતી વાત નથી. હમણાં આપણું આ મૃત્યુ થશે, ફરીથી નવો જન્મ થશે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. બરાબર. જેવો જન્મ આપણો થયો તો મૃત્યુ કન્ફર્મ છે. ધ્રુવ મૃત્યુ છે, જન્મ છે. પાછું જેવું આપણું મૃત્યુ થાય, નવો જન્મ કન્ફર્મ છે. પુનર્જન્મ કન્ફર્મ છે. એટલા માટે આપણે ચેતના ક્યાં લગાડવી એ આપણે ખાસ યાદ રાખવું પડે એમ છે. બરાબર. દીર્ઘ દ્રષ્ટિ આપણે રાખવી પડશે કે આપણું આ જે શાશ્વત સમય છે ને વારંવાર આપણે આવવાનું છે. હવે આની દ્રષ્ટિએ તમે જોવો તો ભગવાન એમ કીધું કે મેં વિવસ્વાનને આપ્યું, મનુ મહારાજને આપ્યું, ઈશ્વાકુ મહારાજને આપ્યું. તો આ ત્રેતાયુગમાં રામચંદ્રજી આવ્યા અને ત્રેતાયુગની શરૂઆતમાં મનુ મહારાજથી આપણે ગણતરી કરીએ તો હવે આ સમયનો તમે સરવાળો મારો, 12,96,000 અને 8,64,000, આ બેનો સરવાળો જ 20 લાખ વર્ષ થાય. એટલે મનુ મહારાજથી તમે ગણતરી કરો ને ભગવદ ગીતા પૃથ્વી ઉપર, તોય આ પૃથ્વી ઉપર 20 લાખ વર્ષથી છે ભગવદ ગીતા. અહીંથી ગણતરી મેં કરી છે. અહીંયા તો ગયા નથી આપણે આગળ. અહીંથી ગણતરી કરી, અહીંથી ઉપર તો ગયા જ નથી હજી.
બરાબર, જ્યારે ભગવદ્ ગીતા આદિ અનાદિ શાશ્વત છે. ઓકે, તો આવી રીતના બ્રહ્માજીનું જીવન, અત્યારે 50% બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ ગયું છે. 6 મન્વંતર પૂરા થયા છે. તમે જ્યારે બ્રાહ્મણને ઘરે બોલાવવાની જે વિધિ કરે બ્રાહ્મણ, ત્યારે બોલતા હોય છે કયો મન્વંતર છે, કયું નક્ષત્ર છે, આ બધું બોલતા હોય છે. વૈવસ્વત મન્વંતર અત્યારે ચાલે છે. તો સત્ય, ત્રેતા, દ્વાપર, આ બધું અત્યારે કેટલા કેટલા રોટેશન પૂરા થયા, બધું રેકોર્ડેડ છે. ઓકે, એટલે આ કેલ્ક્યુલેશન પ્રમાણે આપણે જોઈએ તો 20 લાખ વર્ષથી મનુ મહારાજની આપણે વાત કરીએ તો, અને જો વિવસ્વાનની વાત કરીએ ને તો 12 કરોડ વર્ષ. બરાબર, તો આ સમય આપણો અને બ્રહ્માજીનું, બ્રહ્માજીની 1 સેકન્ડ પૂરી થાય તો આ પૃથ્વી ઉપર 1 લાખ વર્ષ પૂરા થઈ જાય. તમને ઓલો પ્રસંગ યાદ છે? બલરામજીના લગ્ન થયા હતા રેવતી માતાજી સાથે. બરાબર, રેવત મહારાજની પુત્રી. રેવત મહારાજને એમ થયું કે ભાઈ સારો વર જોઈએ છે, તો બ્રહ્માજી પાસે જાય છે. બરાબર, બ્રહ્માજી ત્યારે મીટિંગમાં બિઝી હતા, તો થોડોક સમય લાગી ગયો. તો બ્રહ્માજી પૂછે છે કે ભાઈ હવે સોરી, રેવત રાજા પૂછે છે કે મારી પુત્રી માટે યોગ્ય વર કયો? બરાબર, એને નામ દીધા કે આ રાજા છે. બ્રહ્માજી હસી રહ્યા છે. બ્રહ્માજી કે તમે અહીંયા આવ્યા પણ અહીંયા 1 ક્ષણનો સમય વીતી ગયો, પણ તમારી પૃથ્વી ઉપર લાખો વર્ષ જતા રહ્યા છે. તમે જે રાજાના નામ આપો છો, રાજાની તો પેઢીઓની પેઢીઓ જતી રહી, એના રાજા રજવાડું બધા જતા રહ્યા, અને એ તો બધું ક્યારનું પૂરું થઈ ગયું. તમે જેના નામ આપો છો એ. તો કે હવે કોની સાથે લગ્ન કરવા? ત્યારે કે છે કે હવે કૃષ્ણ બલરામ પ્રગટ થવાના છે, બલરામજી સાથે તમને લગ્ન કરજો. તો રેવતી માતાજી તો જૂના સમયના હતા, હાઈટ બહુ ઊંચી હતી, બલરામજી કરતા હાઈટ ઊંચી હતી. બરાબર, ને બલરામજી પોતાના હળથી એની હાઈટ ઓછી કરે છે, શાસ્ત્રમાં લખેલું છે. તો આ બ્રહ્માજીનું અને આપણા સમયની સાપેક્ષમાં આપણે જોઈએ, આ શ્લોક જે આપેલા છે એ મહાભારતની અંદર આપેલા છે, જ્યાંથી આપણે આ રેફરન્સ લીધો છે. બરાબર, તો ગીતા 20 લાખ વર્ષ પહેલા પૃથ્વી ઉપર આવે છે. આના ઉપરથી આ સાબિત થાય છે. તમને એમ હોય કે 5000 વર્ષ પહેલા, નહીં, 20 લાખ વર્ષ થઈ ગયા છે. બરાબર, તો હવે ભગવાન અર્જુનને જવાબ આપે છે. અર્જુને પૂછ્યું ને કે ભગવાન, મને તો એવું લાગે છે કે તમે તો મારી સાથે જ જન્મ થયો, તમે કેવી રીતના એને જ્ઞાન આપ્યું? ત્યારે ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ બહુની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી ન તમ વેત પરંતપ. અરે અર્જુન, મારા કેટલાય બધા અવતાર થઈ ગયા છે, હું વારંવાર આવું છું. હું રામ તરીકે, નરસિંહ તરીકે, વરાહ તરીકે, કલ્કી તરીકે હું વારંવાર આવું. અર્જુન, મને મારા અનેક જન્મો, અનેક અવતાર મને યાદ છે. બધાને હું યાદ રાખી શકું છું કે મેં રામા અવતારમાં શું કર્યું હતું, નરસિંહ કલ્કી અવતારમાં મેં શું કર્યું હતું. બરાબર, પરંતુ હે પરંતપ, તું યાદ નહીં રાખી શકે. ન તમ વેથ પરંતપ, કારણ કે તું જીવ છે અને હું ભગવાન છું. બરાબર, ભગવાનને બધું જ યાદ રહે છે, એટલા માટે એને ભગવાન કહેવાય. એટલે ભગવાનનું સ્વરૂપ બ્રહ્માજી લખે છે સતચિત આનંદ વિગ્રહ. બરાબર, ભગવાનનું એ સ્વરૂપ છે, ભગવાનને બધું યાદ રહે છે. ઓકે, એટલે બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી, કે ગોવિંદ જે છે, કૃષ્ણ જે છે, એ આદિ પુરુષ છે. એની જે નાભીમાંથી જ બ્રહ્માજી પ્રગટ થયા છે. બ્રહ્માજીને તો ખબર હોય ને એના પિતા વિશે, એટલે બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે. બરાબર, તો આ તફાવત છે જીવ અને ભગવાન વચ્ચેનો. તો ભગવાન કેવી રીતના પ્રગટ થાય છે? અત્યાર સુધી તો આપણને એમ હતું કે કૃષ્ણ છે એ તો દ્વાપર યુગમાં આવ્યા, અને અમને બધાને ખબર છે મથુરાની જેલમાં, બરાબર, ભગવાનનો જન્મ થયો. અમે ગીતે ગાય છે એના. તમે તો એમ કહો છો કે 5000 વર્ષ પહેલાય હતા. તો ભગવાન કેવી રીતના આવે છે? તો ભગવાન અહીંયા બહુ જ ક્લિયરલી કહે છે, અજો અપી સન અવ્યયાત્મા, મારો કોઈ જન્મ નથી, હું અજ છું. અજ એટલે જેનો કોઈ જન્મ જ ના હોય. ભગવાનનો કોઈ જન્મ નથી. ભગવાન માત્ર અહીંયા આવે છે લીલા કરવા માટે. અવ્યય, ભગવાનના શરીરનો કોઈ વ્યય થતો નથી. તમે અત્યાર સુધી કોઈ એવું પિક્ચરે જોયું છે, ફોટો, કે જેમાં કૃષ્ણ વૃદ્ધ હોય? કે ભાઈ કૃષ્ણ છે હવે ગઈઢા થઈ ગયા છે, માથે સફેદ વાળ છે, મોઢામાં દાંતે પડી ગયા છે, ને આંખે મોતિયો આવી ગયો છે, ને કાં તો કે ગઈઢા થઈ ગયા. તમને ખબર છે કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર કૃષ્ણની ઉંમર કેટલી હતી? કેટલી હતી કૃષ્ણની ઉંમર? કેટલી? 85 80 હા, 85 85 વર્ષ ઉપર. 85 થી 100 વર્ષની આસપાસનો સમય હતો. ભગવાન એટલી ઉંમર હતા, કારણ કે ભગવાનના પરપોત્ર પણ યુદ્ધભૂમિ ઉપર હતા. તો આપણે જોયું કે એમાં યુદ્ધભૂમિ ઉપર ઇવન કોઈ ફોટો એવો દોર્યો છે અત્યાર સુધીમાં કે ના કૃષ્ણ ગયડા થઈ ગયા, બરાબર, એકદમ ગયડા. રામચંદ્રજી બરાબર વનવાસ ગયા, અને પછી એને 11000 વર્ષ સુધી રામચંદ્રજીએ શાસન કર્યું, જેની આપણને ખબર જ નથી. આપણને તો શરૂઆતના જે રામચંદ્રજી વનવાસમાં ગયા
રાવણનો વધ કર્યો, પાછા અયોધ્યા આવી ગયા. આપણને આટલી જ ખબર છે. આના પછી ને આપણને ખબર નથી. પછી તો રામચંદ્રજી 11,000 વર્ષ સુધી રહ્યા પૃથ્વી ઉપર અને એને શાસન કર્યું. તો આપણને એવું ખ્યાલ છે કે એમાં કે રામચંદ્રજી ગઈઢા થઈ ગયા હોય? કોઈ દી આપણે ફોટો જોયો રામચંદ્રજીની મૂછું વાળો, કૃષ્ણની મૂછું વાળો? શાસ્ત્ર એમ કે છે કે કોઈ દિવસ મૂછનો દોરો ફૂટતો જ નથી. ભગવાન છે હંમેશા કોમાર અવસ્થામાં જ રહે છે, કારણ કે અવ્યય, ભગવાનના શરીરનો કોઈ વ્યય નથી. આ તફાવત છે આપણા અને ભગવાન વચ્ચે, આ તફાવત છે. ભૂતાનામ ઈશ્વરોપી સન, બધા જ જીવોનો હું એકમાત્ર ઈશ્વર છું. શું કામ ભગવાન અહીં કહે છે? જેથી આપણે ઓળખી શકીએ. કારણ કે આપણે કર્મ કરવું છે તો આ જ્ઞાન પ્રાપ્ત કરીને જ્યારે કર્મ કરશું ત્યારે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ થશે. બરાબર? શું કામ ભગવાનને ભોગ લગાડવો? આપણને પ્રશ્ન થાય ને. એટલા માટે ભગવાન પોતાના વિશે થોડું સમજાવે છે કે શું કામ એના માટે કર્મ કરવું જોઈએ. કારણ કે ભૂતાનામ ઈશ્વરોપી સન. તો અહીંયા કેવી રીતના આવે છે? ત્યારે ભગવાન કહે છે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મ માયયા. ભગવાન કહે છે હું તો મારી માયા, યોગ માયા શક્તિથી હું પ્રગટ થાઉં છું અને મૂળ રૂપે પ્રગટ થાઉં છું. ભગવાનનો જન્મ આપણા જેવો જન્મ નથી. આપણો જન્મ પ્રકૃતિ દ્વારા કરાવવામાં આવે પૂર્વ જન્મના કર્મ પ્રમાણે. જે મુજબના આપણા કર્મ હશે એ મુજબની 84 લાખ યોની પ્રાપ્ત થશે અને એ મુજબનો જ આપણને કોઈ શરીર પ્રાપ્ત થાય, એ મુજબનું કોઈ ફેમિલી પ્રાપ્ત થાય, ધર્મ, જાતિ, દેશ આ બધું પ્રાપ્ત થાય. ભગવાનનું આવું નથી. ભગવાન આવવાના હોય એની પેલા શાસ્ત્રમાં રેકોર્ડેડ હોય કે હું આ જગ્યાએ આવીશ, આના ગર્ભમાંથી આવીશ, આ મારો પરિવાર હશે અને મારું નામ આ હશે. બરાબર? ભગવાન હજી કલ્કી તરીકે પ્રગટ થયા નથી, પણ ભગવાન કલ્કી તરીકે પ્રગટ ક્યાં થશે, એની યોજના શું હશે, એ ફેમિલીની અટક શું હશે, સરનેમ, એ સુદ્ધા શાસ્ત્રમાં રેકોર્ડેડ છે. બરાબર? એ સુદ્ધા લખેલું છે. બરાબર? ભગવાન બુદ્ધ તરીકે 2500 વર્ષ પહેલા આવ્યા ને, પણ 5000 વર્ષ પહેલા લખેલું હતું કે બુદ્ધ તરીકે ક્યાં પ્રગટ થશે, કેવી રીતના પ્રગટ થશે, યોજના શું હશે. તો ભગવાનનો જન્મ આપણા જેવો જન્મ નથી. બરાબર? ભગવાન ઈચ્છા કરે ત્યાં જન્મ લઈ શકે. ભગવાન એના ભક્તોને પ્રસન્ન કરવા માટે એના ગર્ભમાંથી જન્મ લઈ શકે. એટલે દેવકી બરાબર અને વસુદેવજીને ત્યાં જન્મ થયો એની પહેલા ભગવાન ચતુર્ભુજ સ્વરૂપમાં એની સામે પ્રગટ થયા હતા. એ તો દેવકીજીએ વિનંતી કરી કે નહીં, અમે તો તમને બાળ સ્વરૂપમાં પ્રેમ કરીએ છીએ અને અમારું વરદાન બાળ સ્વરૂપ વાળું હતું, તમે એ પૂર્ણ કરો. ત્યારે ભગવાન બાળ સ્વરૂપમાં પ્રગટ થાય છે. ભગવાન આપણા જેવા નથી. સંભવામી આત્મ માયયા, એ પોતાની યોગ શક્તિથી, યોગ માયાથી પ્રગટ થાય. તો ભગવાન શું કામ પ્રગટ થાય છે? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામી અહમ. અહીંયા જે સૃજામી શબ્દ છે અમારા આચાર્ય પ્રભુપાદ સ્વામી સમજાવે છે, બહુ જ મહત્વનો શબ્દ છે. સૃજામી, જન્મ નથી લખ્યું. શું લખ્યું છે? સૃજામી, હું અવતારું છું. અવતરે કોણ? જે પેલા હોય એ અવતરે ને. સૃજામી એટલે અવતાર લેવો. તો પેલા હોય એ અવતાર લઈ શકે. એટલે કૃષ્ણ કહે છે કે હું તો ગોલોકધામમાં નિત્ય નિવાસ કરું છું, પણ ત્યાંથી હું અવતરું છું, હું સૃજામી થાઉં છું. હું જન્મ લેતો નથી, હું સૃજામી, હું અવતરણ પામું છું. ક્યારે? તો કે જ્યારે અધર્મનું વર્ચસ્વ જાગે છે ત્યારે. ભગવાન પ્રગટ થાય છે જ્યારે એને ખબર પડે છે કે એના પ્રિય ભક્ત દેવકીજી અને વસુદેવજી સંકટમાં છે. જ્યારે એને ખબર પડે છે કે સાધુ સંતો કંસના ત્રાસના કારણે હેરાન થાય છે. બરાબર? જ્યારે એને ખબર પડે છે કે રામ અવતાર વખતના બધા સાધુ સંતો એ આજે ગોપીઓ બનીને પ્રગટ થયા છે ભગવાનનો પ્રેમ પામવા માટે. લાખો વર્ષથી રાહ જોઈ રહ્યા હતા. તમને ખબર છે ને, રામ અવતારની અંદર ભગવાન રામચંદ્રજી જ્યારે વનમાં વિચરણ કરતા હતા ત્યારે સાધુ સંતો યજ્ઞ કરતા હતા. રામચંદ્રજીનું સ્વરૂપ જોઈને મોહિત થઈ ગયા અને મનોમની સાધુ ને એમ થયું કે કાશ અમારા પતિ હોત તો જેવી રીતના અત્યારે સીતા મહારાણી એમની સાથે ફરી રહ્યા છે, એમનો પ્રેમનું આસ્વાદન કરે છે, અમે એની સાથે ફરતા હોત, અમે એમની સાથે વિહાર કરતા હોત, ભગવાન અમારી સાથે પ્રેમ કરે. આવો મનોમન ભાવ થયો, માધુર્ય ભાવ. તો એ માધુર્ય ભાવને પૂરો કરવા માટે એ જ બધા સાધુ સંતો છે ગોપીઓ બનીને આવ્યા. એ જ 16,001 રાણીઓ બનીને આવી. આપણને એમ થાય કૃષ્ણને 16,108 રાણીઓ છે, કૃષ્ણને આ બધી ગોપીઓ છે. એ આપણે બાહ્ય દ્રષ્ટિથી આપણે જોઈએ છીએ. શાસ્ત્રની દ્રષ્ટિએ જોઈએ તો ખબર પડે કે એ મહાન સાધુ સંતો ઋષિ મુનિઓ જે થયા રામા અવતારના, એની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને કીધું હતું કે આ વખતે તું રામ મર્યાદા પુરુષોત્તમ અને એક જ પત્ની જાનકીજી, પણ હું કૃષ્ણ તરીકે આવીશ ને, તમને બધાને સ્વીકારીશ, તમને બધાને પ્રેમ આપીશ. તો ભગવાન એટલા માટે આવે છે
બરાબર. ભગવાન એના ભક્તોને પ્રેમ કરવા માટે આવે છે. ભગવાન એટલા માટે અલગ અલગ 10 અવતારો લઈને બરાબર ભગવાન પ્રગટ થાય, નરસિંહ તરીકે આવે, બરાબર ભગવાન વરાહ તરીકે, કુર્મ તરીકે, મત્સ્ય તરીકે, ભગવાન કલ્કી તરીકે આવશે, બુદ્ધ, ભગવાન કૃષ્ણ બલરામ તરીકે મૂળ સ્વરૂપે પ્રગટ થાય, રામ અવતાર, ભગવાનનો પરશુરામ અવતાર અને ભગવાનનું વામન અવતાર. આને તો આપણે ઓળખીએ છીએ ને, દશા અવતાર. પણ ભગવાન હમણાં કળિયુગમાં પણ આવીને ગયા 500 વર્ષ પહેલા, જેને સિક્રેટ અવતાર તરીકે ઓળખવામાં શાસ્ત્રમાં ઓળખવામાં આવે છે. એ છે ભગવાનનો ચૈતન્ય મહાપ્રભુ અવતાર. બરાબર. ઘણા બધા ગ્રંથોમાં રેકોર્ડેડ છે. ભક્તમાલ ગાથા તમે વાંચો, બરાબર, જે બરાબર નાભાજી મહારાજ કૃત જે પુસ્તક છે એની અંદર નાભાજી મહારાજ ભગવાનને પ્રણામ કરે છે કે આ સ્વયં કૃષ્ણ છે. ભવિષ્ય પુરાણમાં, પદ્મ પુરાણ, ગરુડ પુરાણ ની અંદર પણ લખેલું છે અને અથર્વવેદમાં પણ છે, જેની ચર્ચા આપણે આગળ કરશું. તો ભગવાન શું કામ આવે છે? તો ભગવાનની મૂળ 3 યોજના છે. પરિત્રાણાય સાધુ નામ, વિનાશાય ચ દુષ્કૃતામ અને ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. દરેક યુગમાં આવે છે. બરાબર. શું કામ? તો કે સાધુઓનો ઉદ્ધાર કરવા માટે. ભક્તો, સાધુ એટલે ભક્તો. સાધુની વ્યાખ્યા શાસ્ત્રમાં આપી છે. સાધુ શબ્દ કોને કહેવાય? કે જે ભગવાનને શરણે હોય. આગળ આવશે. બરાબર. મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાં આશ્રિત. કોને મહાત્મા કહેવાય, કોને સાધુ કહેવાય, એની વ્યાખ્યા આગળ આવવાની છે 9મા અધ્યાયમાં. બરાબર. કે જે ભગવાનનો અનન્ય ભક્ત હોય, સાધુ રેવ સમંતવ્ય, બરાબર, એને સાધુ કહેવાય છે. તો આવા સાધુઓ એની રક્ષા કરવા માટે અને જે દુષ્કૃતમ જે છે દુષ્ટોનો સંહાર કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે ભગવાનની એ યોજના છે. ભગવાનનો પ્લાન શું છે? ધર્મની સ્થાપના. અને ખરા અર્થમાં ધર્મ શું છે? હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આ ધર્મની સ્થાપના કરવા કૃષ્ણ આવે છે? નહીં, એ તો આપણે બનાવેલા છે. ઓરિજિનલ ધર્મ છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. કૃષ્ણના શરણે જવું, જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. આ ઓરિજિનલ ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન આવે છે. એટલા માટે ધર્મની વ્યાખ્યા ભાગવતમાં આપી છે. સવે પુંસા પરો ધર્મ યતોર ભક્તિર અધોક્ષજે. કે પરો ધર્મ, જે પરમ ધર્મ શું છે? ભગવાન અધોક્ષજ, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવી. તો એના માટે જ ભગવાન વારંવાર અવતરણ લે છે. બરાબર. તો ભગવાન ની આ બધી ચર્ચા કરશું અને જાણશું તો શું ફાયદો થશે? ત્યારે ભગવાન કહે છે જન્મ કર્મ ચમે દિવ્યમ. જ્યારે કોઈ વ્યક્તિ જાણશે કે મારો જન્મ દિવ્ય છે, મારું કર્મ દિવ્ય છે, અને કેવી રીતના જાણશે? તત્વતઃ. આ શબ્દ બહુ જ મહત્વનો છે આ શ્લોકનો. આપણે તો બધા કથાની દ્રષ્ટિએ કૃષ્ણને સાંભળવાની કોશિશ કરતા હોય, સ્ટોરીની દ્રષ્ટિએ, બરાબર. આપણે જાય તો બધા ગીત વગાડતા હોય, બરાબર, કે રાધા ક્યુ ગોરી ને મેં ક્યુ કાલા, ને આવા બધા ગીત વાગતા હોય છે. હવે એનાથી સાંભળીએ છીએ એટલી વાર મજા આવે છે, પણ ભગવાને એવું નથી કીધું. ભગવાને એમ કીધું છે કે મને તત્વતઃ જાણો. તત્વતઃ એટલે શું? તત્વતઃ એટલે ફિલોસોફિકલી. ફિલોસોફિકલી ભગવાનને જાણવાના છે. શાસ્ત્રની દ્રષ્ટિએ, તાત્વિક દ્રષ્ટિએ ભગવદ્ ગીતા બરાબર વાંચવાની છે, બરાબર સમજવાની છે. પછી ભાગવતમ. એટલા માટે જો અત્યાર સુધી ભાગવતમની કથાઓ કેટલી બધી જગ્યાએ થાય છે, પણ મોટા ભાગે કથાકારો દસમ સ્કંદમાં ઠેકડો મારતા હોય છે સીધો. કૃષ્ણનો જન્મ કરાવી દે, નંદ બાબા ટોપલામાં લઈને જતા હોય, બધાને બહુ મજા આવે, મ્યુઝિક વાગતું હોય ને, બરાબર. પછી રૂકમણી દ્વારકાધીશના લગ્ન કરાવી દે, એ મજા મજા, થોડીક વાર નાચે ને ઘરે વયા જાય. જીવનમાં કોઈ પરિવર્તન જ ના આવે. શું કામ ના આવ્યું? કારણ કે તત્વતઃ ચર્ચા ના થઈ. ક્યારેય ભાગવતમના પેલા, બીજા, ત્રીજા સ્કંદની ચર્ચા જ ના થઈ. ત્યારે ભાગવતમનો જે સાર છે એ પેલા, બીજા સ્કંદની અંદર મૂકેલો છે. બરાબર. કોઈ પેલો, બીજો સ્કંદ ના વાંચે, સમજે નહીં, અને સીધો દસમ સ્કંદ કૃષ્ણની લીલામાં ડૂબકી મારવાની કોશિશ કરે તો કાંઈ સમજી નથી શકવાના. એટલે ભગવાન કે છે તમે મારું જન્મ અને મારું કર્મ બે દિવ્ય છે. પેલા તો આને તત્વતઃ રીતના જાણી લો. બધાને એમ છે કૃષ્ણનો જન્મ થાય છે. ભગવાન કે દિવ્ય છે. તમે ભૌતિક છો એટલે તમારો જન્મ થાય, તમારે માતાના ગર્ભમાંથી જન્મ લેવો પડે, ઊંધું લટકવું પડે, કર્મના બંધન પ્રમાણે જન્મ લેવો પડે. મારું એવું નથી, ભગવાન કહે છે. મારું દિવ્ય છે. અને આ કોઈ જાણી લે ને, ભગવાનનો કોઈ જન્મ નથી, ભગવાનના કર્મ દિવ્ય છે. તો શું થશે? તો ભગવાન કે તક્તા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. કે એકવાર આ શરીર છોડશો ને, ફરીથી બીજી વાર જન્મ લેવો પડશે નહીં. ભગવત ધામ જતા રહીશું. બાકી ગમે એટલી વાર ખાલી સ્ટોરી સાંભળીશું, એમને ખોટે ખોટા કીર્તન કરીશું. એટલે આજકાલ લોકોએ ભક્તિને બહુ કહેવાય ને કે આમ સસ્તી લઈ લીધી છે. એટલા માટે નિરાકારવાદીઓને કહેવાય કે આજે માયાવાદીઓ એમ કે ભક્તિ છે એ સસ્તી છે, અને કોઈ કહેવાય કે વેવલા વેળા છે. ભક્તિ સસ્તી નથી.
ભક્તિને અત્યારે લોકોએ પ્રેઝન્ટ એવી રીતના કરી છે. ભક્તિમાં તત્વતઃ જાણવાનું છે, કૃષ્ણના ડિટેલ સ્ટડી કરવાનું છે, ભગવદ્ ગીતા ભાગવતમ વાંચવાનું છે, બરાબર. ઓકે, એટલે તત્વતઃ ભગવાનનો જન્મ આપણા જેવો નથી. એક એક્ઝામ્પલ આપું તમને કે પ્રાઇમ મિનિસ્ટર જેલની અંદર વિઝિટ કરવા જાય, જેલમાં શું કામ જાય? પ્રેસિડેન્ટ, પ્રાઇમ મિનિસ્ટર શું કામ જાય? એ જાય અને જેલરને પૂછે કે ભાઈ કોઈ સુધરે એમ છે, બરાબર? તો જેલર એમ કે હા, 2-4 જણાને થોડો પછતાવો થાય છે, ચોરી થઈ ગઈ હતી ને 18 વર્ષની સજા છે પણ એને પછતાવો થાય છે. તો પ્રેસિડેન્ટ શું કે હા હા વાંધો નહીં, પછતાવો થાય છે, એનું આચરણ સુધરી ગયું છે, તો કે હા તો એની સજા ઓછી કરી નાખો. પ્રેસિડેન્ટ કરી શકે ને, ખબર છે ને તમને? દેશના પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટ ફાંસીની સજાને પણ રોકી શકે છે, બરાબર. પણ કોઈ ટપોરી આવારા તત્વો હોય અને પ્રેસિડેન્ટ સિવિલ ડ્રેસમાં જેલમાં આટા મારે તો એને શું થાય? આપણા જેવો કોઈક ટપોરી લાગે છે, આપણે ચોરી કરી, આપણે જેલમાં આવ્યા, આને ચોરી કરીને આ જેલમાં આવ્યા. એટલે લોકો રામકૃષ્ણ તરીકે ભગવાન અવતરે તો એવું માને કે આ ભગવાને માયામાં પડી ગયા અને એને કર્મોના બંધન થયા. ભગવાન કે મને કર્મના બંધન નથી, મારા કર્મ દિવ્ય છે, મારો જન્મ દિવ્ય છે. ભગવાન એટલા માટે આવે છે કે ભગવાન અહીંયા આવે જેથી એની ભગવાનની બધી લીલાઓ થાય અને લીલાઓ આપણે સાંભળીએ જેથી આપણે ભગવાન પ્રત્યે પ્રેમ થાય. તો ભગવાન માયાદેવીને પૂછે કે કોઈ સુધરે એમ છે? તો માયાદેવી કે હા ભાઈ, 137 લોકો ભગવદ ગીતાનો ક્લાસ એટેન્ડ કરે છે, લેવલ 1, લેવલ 2. તો કે એમાં કઈ સુધારો છે? તો કે સુધારો છે, થોડું માળા કરવાનું, ભોગ લગાડવાનું ચાલુ કર્યું છે. તો કે કેટલી સજા છે? તો કે લાખો જન્મની. કાંઈ નહીં, ડિસ્કાઉન્ટ આપી દો, કારણ કે મારો જન્મ કર્મ વિશે જાણવાની કોશિશ કરે છે. તો કે હા પ્રભુ, તમારા જન્મ કર્મ વિશે જાણવાની કોશિશ કરે છે, હા તો છોડી દો, આ વખતે મોકલી દો મારા ધામની અંદર. કૃષ્ણ રામ એટલા માટે આવે છે, રાવણને મારવા માટે રામને આવવાની જરૂર નથી, તમે સમજો, કારણ કે પોતે જ પરમાત્મા છે અને રાવણના હૃદયમાં બેઠા છે. સમજ્યા તમે? બરાબર ને? કંસને મારવા માટે કૃષ્ણને આવવાની જરૂર ન પડે, કારણ કે પોતે પરમાત્મા છે. આગળ કહે છે ને 10મા અધ્યાયમાં, અહમ આત્મા ગુડા કેશ સર્વભૂતા સ્થિત, હું જ પરમાત્મા છું, બધાના હૃદયમાં બેઠો છું. તો કંસના હૃદયમાં કૃષ્ણ ના હોય, રામ ના હોય, તો કંસના હૃદયમાં એકાદી નળી દબાવી દે, કંસ ન્યા ના મરી જાય. ભગવાનને જન્મ લેવાની શું જરૂર છે? લોજિકલ વસ્તુ છે ને. પણ ભગવાન શું કામ આવે છે? ભગવાન આવે, લીલા કરે, બરાબર, સંતો મહંતો એને રેકોર્ડ કરે અને જેથી આજ આપણે વાંચીએ તો આપણને ખબર પડે ભગવાન આટલા બધા મહાન છે, આવી બધી લીલાઓ છે. તો આપણને ભગવાન પ્રત્યે પ્રેમ થઈ જાય. પ્રેમ થાય તો શું થાય? તો આપણે ભગવાનનું જન્મ અને કર્મ છે, દિવ્ય છે, જાણી લઈએ તો શું થાય? તો આ જન્મ આપણો છેલ્લો થઈ જાય. ભગવાનના કર્મ દિવ્ય છે, આપણા જેવા કર્મ નથી. ભગવાન 7 વર્ષના હતા, 7 દિવસ ને 7 રાત્રિ ગોવર્ધન પર્વતને ડાબા હાથની ટટલી આંગળી ઉપર ધારણ કર્યો હતો. આપણાથી ગેસનો બાટલો ઉપડે નહીં, ઘરે સિલિન્ડર વાળો આવ્યો હોય તો, બરાબર ને? ભગવાનને 16,108 રાણી હતી, બરાબર ને? દ્વારકાની અંદર 16,108 રાણી, 16,108 કૃષ્ણ જુદા જુદા હતા બધા પાસે. એ તમને હું કહી દઉં, ભાગવતમ ખોલીને વાંચો. નારદજી પોતે આશ્ચર્યચકિત થઈ ગયા હતા જયારે જોવા ગયા ને દ્વારકાની અંદર. નારદજી કે આ શું જોઈ રહ્યો છું? એક મહેલમાં જાય તો કૃષ્ણ એમના પત્ની સાથે હિંડોળા ઉપર ઝૂલે છે, બીજા મહેલમાં જાય તો કૃષ્ણ છે બરાબર ત્યાં કે ભોગ ગ્રહણ કરી રહ્યા છે, ત્રીજા મહેલમાં જાય તો કૃષ્ણ ગાર્ડનમાં વિહાર કરી રહ્યા છે. 16,108 રાણી સામે 16,108 કૃષ્ણ, બરાબર. આપણી પાસે એક છે એ હચવાતી નથી અને આપણે એમ કે આપણે ભગવાન બનવું છે. એટલે ભગવાન અવતરે છે તો દેખાડે છે કે ભગવાન છે. એટલા માટે આ બધી લીલાઓ કરીને આપણને બતાવે છે કે આપણે ભોગતા નથી, ભગવાન ભોગતા છે. આ ફાયદો છે. તો આ જીવ અને કૃષ્ણ વચ્ચે આ તફાવત છે. આપણે જે છીએ, આપણું જે સ્વરૂપ છે કામ ચલાવ છે. આપણું આ શરીર હમણાં ફિનિશ થઈ જશે. ભગવાનનું સ્વરૂપ કાયમી છે, એટલે સૃજામી શબ્દ વાપર્યો. ભગવાન દર વખતે આવે છે. ભગવાનનું શરીર આધ્યાત્મિક છે. આજ સુધી તમે જોયું છે કૃષ્ણની કે સમાધિ હોય, રામની સમાધિ હોય કે કૃષ્ણનો કે અંતિમ સંસ્કાર, રામનો કોઈ અંતિમ સંસ્કાર છે જ નહીં, ક્યાંય નથી. ભાગવતમની અંદર લખ્યું છે કૃષ્ણ છે એ બરાબર એક કે પ્રકાશ પુંજની જેમ જ જતા રહ્યા હતા. ઉદ્ધવજી સામે બેઠા, ઉદ્ધવજીની સામે જ જતા રહ્યા હતા. દારૂકને મોકલ્યા અને ભગવાન તરત જતા રહ્યા. ઇવન બ્રહ્મા, શિવજી આદિ દેવતાઓ ઉભા છે અને બધાને એમ હતું કે ભગવાન જાય છે ધામની તો વચ્ચે અમારે ત્યાં આવશે, કારણ કે વચ્ચેના લોક જે સ્વર્ગ આદિ લોકો પડતા હતા. લખ્યું છે ભાગવતમની અંદર કે ભગવાન હવે અહીંથી જાય છે લીલા પૂરી કરીને તો વચ્ચે અમારી ઘરે આવશે, કદાચ ચા પાણી પીતા જશે. બધા રેડી કરીને રાખ્યું હતું, બરાબર. ભગવાન તરત જ જતા રહ્યા ઓન ધ સ્પોટ ગોલોક ધામમાં. અને શિવજી આદિ જે ભગવાનના પરમ ભક્તો, પરમ શુદ્ધ ભગવાન જે છે એને જોયું કે ભગવાન આ રીતના ત્યાં પ્રવેશ કરે છે, જોયું છે. તો ભગવાનનું જે શરીર છે આધ્યાત્મિક છે, આપણું ભૌતિક છે. ભગવાનના શરીરના આત્મામાં તફાવત નથી.
આપણા શરીર આત્મામાં તફાવત છે. આપણામાંથી અહીંથી આત્મા નીકળી જાય, શરીર આઈને પડ્યું રહે. ભગવાનનું એવું નથી. ભગવાનનું શરીર, આત્મા, પરમાત્મા બધું એક છે. ભગવાન માયાના કંટ્રોલર છે ને આપણે માયાની નીચે છીએ. આ તફાવત છે. બરાબર. તો આ જાણી લઈશું ભગવાનનો જન્મ અને કર્મ દિવ્ય છે તો ભગવત ધામ આપણે જઈશું. આનો કોઈ પુરાવા છે? તો ભગવાન કે હા, ગ્રંથમાલ, ભાગવતમ, આ બધાની અંદર એવા સંતો મહંતોના રેફરન્સ છે કે જેને વિતરાગ ભય ક્રોધા મન્મયા મામ ઉપાશ્રિતા, મામ ઉપાશ્રિતા, મને આશ્રયે, મારું શરણ લઈને. કેવી રીતના? તો કે આસક્તિ અને ભય ક્રોધ, આસક્તિ ભય ક્રોધ થી મુક્ત થયા છે અને એ આવ્યા છે. બહુ જ્ઞાન તપસા પૂતા મદભાવ માંગતા, મારા મદભાવ, મારો દિવ્ય પ્રેમને પામ્યા છે અને મારા ધામમાં આવ્યા છે. તો આટલું ક્લિયરલી જયારે કૃષ્ણ કહેતા હોય, બરાબર, કે એનો જન્મ કર્મ જાણી લઈએ તો ભગવત ધામ જાય. છતાં લોકો ઘણી વખત ભગવાનને એ રીતના રેસિપ્રોકેટ ના કરે. તો ભગવાન બહુ પ્રેક્ટિકલી છે. તો ભગવાન કે તમે મને જેવી રીતના માનશો, યે યથા મામ પ્રપદ્યન્તે તામ તથૈવમ ભજામ્યહમ. કોઈ કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માને તો ભગવાન એ રીતના રેસિપ્રોકેટ કરશે. કોઈ એમ માને કે ના, હું કૃષ્ણને ભગવાન માનતો નથી, ભગવાન કે તથાસ્તુ બેટા. એવી જગ્યાએ એવા પંથ મતમાં ઘુસાડી દઈશ કે જ્યાં રામકૃષ્ણ જ નહીં હોય. છે ને સમાજની અંદર કેટલા એવા મત અને પંથ છે જ્યાં ભગવાન, મૂળ ભગવાન જે રામકૃષ્ણ જ નથી, કોઈક અલગને જ ભગવાન તરીકે પૂજવામાં આવે છે. તો ભગવાન બહુ પ્રેક્ટિકલ છે. તમે ભગવાન પાસે જે રીતના જશો, ભગવાન એ રીતના તમને રેસિપ્રોકેટ કરશે. કોઈ ભગવાન પાસે કંઈક માગવા જાય, હે ભગવાન ઘરનો બંગલો, ગાડી, બરાબર, તો ભગવાન વ્યવસ્થા કરે છે કર્મ પ્રમાણે. બરાબર. તો જે રીતના કોઈ ભગવાન પાસે ભક્તિ માંગવા જાય તો ભગવાન એ આપે છે. ભગવાન બહુ પ્રેક્ટિકલ છે. ભગવાનને તમે તમારા સખા માનો છો તો ભગવાન તમારે એ રીતના તમારી સાથે પ્રેમ કરે છે. ભગવાનને તમે પુત્ર માનો છો, બરાબર, તો ભગવાન પુત્ર બનીને પ્રેમ કરે છે. વાત્સલ્ય ભાવ તમારું ગ્રહણ કરે છે. બરાબર. તો જેટલી પ્રેમની ઘનિષ્ઠતા એટલા પ્રમાણે ભગવાન તમને ફળ આપે છે. પણ એના માટે જોઈએ શ્રદ્ધા. શ્રદ્ધાથી શરૂઆત થાય. શ્રદ્ધા હોય તો સાધુ સંગ થાય, સાધુ સંગ થાય તો ભજન થાય. આપણે બધા કરીએ છીએ ને સાથે મળીને. અને તો ધીમે ધીમે અનર્થોની નિવૃત્તિ થશે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર્ય નીકળશે. પછી નિષ્ઠા આવશે કે નહીં, ભગવદ્ ગીતા તો ભણવી જ છે. અને એ નિષ્ઠાના કારણે એક દિવસ રુચિ આવશે. નહીં, આમાં તો આનંદ આવે છે. અને આનંદના કારણે એમાં આસક્તિ થઈ જશે. પછી એના વગર ચાલશે નહીં. એક દિવસ એ ક્લાસ ના હોય, એક દિવસ ભગવદ્ ગીતા ના સાંભળી હોય તો મજા આવશે નહીં, આસક્તિ થશે. અને આસક્તિ થયા પછી ભાવ આવશે ભગવાન પ્રત્યે. મારો કૃષ્ણ, મારો લાલો, મારા મિત્ર, મારા સ્વામી, મારા પ્રેમી. અને ત્યારે એની સાથે પ્રેમ થશે. આ 9 તબક્કા છે. આપણે બધા હજી પેલા બીજામાં જ રમીએ છીએ. હજી તો આપણી શ્રદ્ધા એટલી દ્રઢ નથી. બરાબર ને? આપણે પેલા બીજામાં રમીએ છીએ, પણ ઉચ્ચ લેવલ જે છે પ્રેમ છે. બરાબર. શાસ્ત્રોમાં પ્રહલાદ મહારાજે કીધું છે, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદન. 9ધા ભક્તિ. આ 9ધા ભક્તિ છે. 9 પ્રકારે ભગવાનની ભક્તિ થઈ શકે. ને બધાએ કરી છે. સુખદેવજી જોવો, મીરાબાઈ જોવો તમે, હરિદાસ ઠાકોરજી, લક્ષ્મીજી, બલી મહારાજ છે, અર્જુન છે, હનુમાનજી મહારાજ છે, પ્રહલાદ મહારાજ છે, અક્રૂરજી છે. આ બધાએ અલગ અલગ 9ધા ભક્તિના એક એક અંગ અથવા તો એક સાથે 2-4 સાથે મળીને અંગ એને કર્યા છે અને ભગવાનને પ્રાપ્ત કર્યા છે. આટલું બધું ભગવાન ક્લિયરલી કહે છે, છતાં પણ લોકો ભગવાનના શરણે એટલા જતા નથી. સમાજની અંદર આપણે જોઈએ છીએ. તો શું કામ? ત્યારે ભગવાન કહે છે, કાંક્ષતમ કર્મણા સિદ્ધિ યજંત ઇહ દેવતા. શું કામ? તો કે બધાને સકામ કર્મમાં વધારે રસ છે કે હું આ કરું અને મને આ મળે. હે હનુમાનજી મહારાજ, એક તેલનો ડબ્બો ચડાવું, બરાબર, એક ઘરનું મકાન થઈ જાય. હે સાળંગપુર વાળા દાદા, બરાબર, 7 નારિયેળ તમને ચડાવીશ, બરાબર, મારી માનતા પૂરી થઈ જાય. બધાને આમાં ઇન્ટરેસ્ટ છે. ભગવાન કહે છે કાંક્ષતમ કર્મણામ સિદ્ધિ, એટલે સકામ કર્મમાં જેને સિદ્ધિ જોઈ છે, યજંતે ઇહ દેવતા, એટલે બધા દેવી દેવતાઓ પાસે જાય છે. બરાબર. નિસંદેહ જગતમાં મનુષ્યને સકામ કર્મના ફળ દેવી દેવતાઓ જલ્દી આપી દે છે. એટલા માટે જ્યારે ભગવાન શ્રેય અને પ્રેય આ 2 વસ્તુ જોવે છે. બરાબર, કે તમારું શ્રેય શેમાં છે. ઘણી વખત ભગવાનને એવું લાગે કે તમે માગો છો એમાં તમારું શ્રેય નથી, તો ભગવાન વાર લગાડે છે. એટલે લોકો કૃષ્ણ ભક્તિ જલ્દીથી કરતા નથી. દેવી દેવતાઓની ભક્તિ લોકો વધારે કરતા હોય, કારણ કે દેવી દેવતાઓ જલ્દી આપતા હોય છે. એટલા માટે જેટલા અસુરો થયા શિવજીના ભક્ત થયા ને, કારણ કે શિવજી આશુતોષ છે. ભૌમાસુરે ભક્તિ કરી શિવજીની, નરકાસુર, ભૌમાસુર તમને ખ્યાલ છે, રાવણ, આ બધા અસુરો શિવજીના ઉપાસક. કેમ? કારણ કે શિવજી આશુતોષ છે.
એ કૃપાળુ છે, એ આપી દે, તથાસ્તુ ભાઈ, હાલ નહીં જા. પણ શિવજી પાસે જઈને કોઈ એમ કે ના ના મને તમે ભક્તિ આપો, ત્યારે ખરા અર્થમાં શિવજી પ્રસન્ન થાય છે. બરાબર? ત્યારે શિવજીનો કોઈ પરમ ભક્ત હોય, કોણ? નરસિંહ મહેતા. નરસિંહ મહેતા શિવજીના ભક્ત હતા. તમને ખ્યાલ છે કે નથી ખ્યાલ? બરાબર, પરમ ભક્ત હતા શિવજીના. શિવજી સાક્ષાત પ્રગટ થાય છે નરસિંહ મહેતાની સામે, અને શિવજી કહે છે બોલ બોલ નરસિંહ, શું જોઈએ છે? અરે પ્રભુ તમે પ્રગટ થઈ ગયા, મારે બીજું શું જોઈએ? મારું નામ આશુતોષ છે, હું ખાલી હાથે તો હું જાઉં નહીં, બોલ શું જોઈએ? તમને જે ઠીક લાગતું, હું તો તમારું બાળક છું, તમને શું લાગે છે મારા માટે શું યોગ્ય છે, એ આપો. ત્યારે શિવજી નરસિંહ મહેતાના હાથ પકડીને રાધા કૃષ્ણની રાસ લીલામાં પ્રવેશ કરાવે છે. બરાબર? અને ત્યારે એને રાધે કૃષ્ણ મંત્ર આપે છે, ને એ ત્યારથી નરસિંહ મહેતા વૈષ્ણવ બને છે. એટલે કોઈ શિવજીની ભક્તિ કરે અને ભક્તિ માંગે ત્યારે શિવજી કૃષ્ણ આપી દે. એટલે તો શિવજીએ મંત્ર આપ્યો છે ને, રામ રામેતિ રમેતિ રમે રામે મનોરમે આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, પદ્મ પુરાણ ની અંદર. બરાબર? પણ લોકો કઈ માનતાની દ્રષ્ટિએ જાય તો શિવજી કે હા ભાઈ લઈ લે, જલ તથા જા તું ભાઈ. બરાબર? એટલે કેટલા બધા વરદાનો માંગ્યા છે, બ્રહ્માજીને પ્રસન્ન કર્યા છે, હિરણ્યકશિપુએ અમર થઈ જવું છે, થઈ જા અમર. બરાબર? ભગવાન નરસિંહદેવ પ્રગટ થાય, છાતી ફાડી નાખે છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ દેવી દેવતાઓની ઉપાસના કરતા હોય છે, મારી પાસે લોકો લેટ આવે છે. ભગવાને 4 વર્ણની સ્થાપના કરી. ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. આ શ્લોકના કારણે તો મોટી લડાઈ થઈ જાય. તમારા ભગવાને 4 વર્ણ આપ્યા છે, બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર, જાત પાતનો ભેદભાવ કર્યો છે. અરે વાંચો તો ખરી, ગુણ કર્મ વિભાગ છે. જાતિ અને જન્મ વિભાગ નથી લખ્યું, ગુણ કર્મ. બ્રાહ્મણ ગુણ કર્મથી, બ્રાહ્મણ ગુણથી હોય, ક્ષત્રિય ગુણથી હોય, વૈશ્ય કર્મથી હોય, શૂદ્ર કર્મથી હોય. બ્રાહ્મણની ઘરે બ્રાહ્મણનો જન્મ થાય એવું નથી. જન્મથી કોઈ બ્રાહ્મણ ન કહેવાય, એને દ્વિજ કહેવાય. બ્રાહ્મણ એ ડિગ્રી છે, ક્ષત્રિય એ ડિગ્રી છે, એને અર્જિત કરવી પડે છે. તો ભગવાને 4 વર્ણ અને 4 આશ્રમની સ્થાપના કરી. શું કામ? તો કે ભગવાનની ભક્તિ કેવી રીતના સુચારુ રૂપે કરી શકાય. અને આ જે કર્મ આપણે આગળના અધ્યાયમાં જે ભણ્યા છે, નિયતમ કર્મ, આ 4 જે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શૂદ્ર, એના એક પ્રિસ્ક્રાઇબ ડ્યુટી છે. એ કરતા કરતા કેમ ભક્તિ કરી શકાય એના માટે. તો કોકને એમ થાય કે ભગવાન આ જાતિ વ્યવસ્થા બનાવી તો ભગવાનને કર્મના બંધન લાગતા હશે ને. ભગવાન કે નમામ કર્મણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ શ્રાપ નથી, મને કોઈ વરદાન નથી, મને કોઈ કર્મના બંધન નથી. તો ઘણા બધા એમ કે ગાંધારીએ તો શ્રાપ આપ્યો હતો, યાદવોનો તો નાશ થઈ ગયો. તો ગાંધારીના હૃદયમાં ભગવાન નહોતા બેઠા પરમાત્મા તરીકે? બરાબર ને? એ જ ગાંધારીને ભગવાને પછી બતાવ્યું હતું. ઓકે, એટલે ભગવાનની એક યોજના છે. ભગવાનને જયારે લીલા પૂરી કરવી હોય તો ભગવાન આ રીતના લીલા કરતા હોય છે. ભગવાનને કોઈ કર્મના બંધન નથી. નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. મને કોઈ કર્મ ફળની આશા નથી, મને કોઈ કર્મના બંધન લાગતા નથી. કોઈ પાપ નહીં, કોઈ પુણ્ય નહીં, કોઈ શ્રાપ નહીં, કોઈ વરદાન નહીં. આવું કોઈ જાણી લે ને તો એને કર્મનું બંધન ન થાય. તમે જાણી લો કૃષ્ણને કર્મ બંધન નથી અને તમે ભક્તિમાં લાગી જાઓ તો તમને પોતાને કર્મ બંધન ના લાગે. ઈઝી છે ને? બરાબર? આપણે પોતાને કર્મના બંધનમાંથી છૂટવું હોય તો પેલા એ જાણવું પડે કે ભગવાન કોણ છે. કર્મની આટી કુટી સમજવું મુશ્કેલ છે. જેટલું બોલવું એટલું સરળ નથી, સ્વયં ભગવાન કહે છે. બરાબર? એટલે પેલા એ સમજો કે કર્મ શું છે, વિકર્મ શું છે, અકર્મ શું છે. આ બરાબર ભણી લો, સમજી લો, તો તમે આ આટી ઘૂટીને થોડું ઘણું એની જે કહેવાય કે ગૂંચ છે એને હળવી કરી શકશો. બરાબર? અકર્મ શું છે સમજવું પડે, આનો તફાવત શું છે એને સમજવું પડે. અને આ સમજવા માટે જાતે સમજાઈ જશે ત્યારે ભગવાન કહે છે તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્ને ને સેવયા. ગુરુ પાસે જવાની વાત છે. સ્વયં ભગવાન એમ કે છે કે દીક્ષા લેવી જોઈએ, પરંપરામાં જવું જોઈએ, ગુરુ ધારણ કરવા જોઈએ. બરાબર ને? તદ્વિધિ પ્રણિપાતે ન પરિપાતે ન, શરણાગત થવું જોઈએ, વિનમ્ર થવું જોઈએ, પરિપ્રશ્ને ન, પ્રશ્ન પૂછવા જોઈએ, સેવયા, સેવા કરવી જોઈએ. કે નહીં? ઉપદેશંતિ તે જ્ઞાન, જ્ઞાની ન તત્વદર્શી ન, જેને તત્વતઃ ભગવાનને જાણ્યા. આગળના શ્લોક યાદ કરો, જન્મ કર્મ ચમે દિવ્યમ. એ રીતના જેને ભગવાનને જાણી લીધા છે, આવા તત્વદર્શીને જે છે એની તમારે સેવા કરવાની. બરાબર? એને તમારે પ્રણિપાતે વિનમ્ર ભાવે અને એને પ્રશ્ન પૂછવાના. તો એ તમને શું કરશે? ઉપદેશંતિ, તમને ઉપદેશ આપશે. ભગવાન કહે છે ગુરુના શરણ. એટલે ભગવાન કૃષ્ણ આવે, રામ આવે તો એ પણ શું કરે છે? ગુરુના શરણે જાય છે, જેથી આપણે પણ એ પરંપરાને ફોલો કરીએ. બાકી ભગવાને ગુરુ ધારણ કરવાની શું જરૂર છે? તમને ખબર છે રામચંદ્રજીને 4 ભાઈઓને જયારે દશરથ રાજા ગુરુકુળમાં મૂકવા ગયા, ગુરુ વશિષ્ઠને ત્યાં,
બરાબર, જેવા મૂકીને પાછા વળ્યા ને દશરથજી, તો ચારે ભાઈઓને ઉભા રાખીને વશિષ્ઠજી પ્રદક્ષિણા કરી રહ્યા છે. કારણ કે વશિષ્ઠજીને ખબર હતી કે આ કોઈ સામાન્ય નથી, આ ચારે વિષ્ણુ તત્વ છે, સ્વયં વિષ્ણુ છે, સ્વયં નારાયણ છે, મારે ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરવા માટે હું શું આપવાનો હતો? વશિષ્ઠજી કે તમે જે મને આપ્યું છે એ જ તમારી પાસે છે, બરાબર, પણ મને ખબર છે કે તમે લીલા કરવા માટે આવ્યા છો, બરાબર, એટલા માટે ગુરુપદ ઉપર તમારી આજ્ઞાથી બિરાજમાન થઈને તમને જ્ઞાન આપીશ. બરાબર, ભગવાન આવે છે અને એ પણ શાસ્ત્રનું પાલન કરે. કોઈ એમ કે અમે કેવી રીતના ગુરુને ધારણ કરીએ, અમે તો બહુ મોટા પાપી છીએ. અરે ભગવાન કે અપી ચેતસી પાપેભ્યઃ સર્વેભ્યઃ પાપકૃ. અરે તું પાપીઓનો કદાચ શિરમોર હોય ને, ભગવાન કે બરાબર, પાપીઓનો સરદાર, તોય ભગવાન કે કોઈ વાંધો નથી. સર્વ જ્ઞાન પ્લવેનેવ વૃજિ ન સંતરિષ્યસી, કે તું બેસી જા આ નૌકામાં. ભગવદ્ ગીતાના જ્ઞાન રૂપી જે નૌકા ચાલુ કરવામાં આવી છે ઇસ્કોન મેંગલુરુ તરફથી, લેવલ 1, 2, 3, 4 ભક્તિ શાસ્ત્રી, આમાં બેસી જાઓ. એક પછી એક લેવલ ચાલુ કરો કરવાનું, ગંભીરતાપૂર્વક આનું સ્ટડી કરવાનું ચાલુ કરો. એક દિવસ એવો આવશે કે દુઃખોના સાગરને તમે પાર કરી દેશો, કારણ કે ભગવાનનું દિવ્ય જ્ઞાન છે. બરાબર, સ્વયં ભગવાન કહે છે કે બેસી જા આ જ્ઞાન રૂપી નૌકામાં. કારણ કે આવા કેટલાય બધા પાપીઓ, બરાબર, જેમ કે મૃગારી કેટલાય બધા પશુઓનું રોજ હત્યા કરતો હતો, પણ જેવા એના ગુરુ નારદજીના શરણે ગયો, પરમ પવિત્ર પરમ શુદ્ધ બની ગયા. આજે આખી એની ઉપર કથા છે, ઇસ્કોનની અંદર આખી બુક મળે છે નારદજી માટે, બરાબર. પણ જેને ભગવાનમાં શ્રદ્ધા નથી, જે લોકો અજ્ઞાની છે, શ્રદ્ધા વિહીન છે, જેને ભગવદ્ ગીતા અને પ્રમાણભૂત શાસ્ત્રમાં જેને શંકા છે, ભગવાન કે નાયમ લોકો અસ્તિ ન પરો ન સુખમ, એને કોઈ સુખ નહીં પામે, કારણ કે સંશય આત્મા છે. એટલે જેને શંકા છે, જેને ડાઉટ છે, જેને શાસ્ત્રમાં બહુ શ્રદ્ધા નથી, ભગવાન કે એનું કાંઈ ન થાય, બરાબર, એને કોઈ સુખ ના મળે. અને શિવજી તો ત્યાં સુધી કહે છે કે જેને ભગવદ્ ગીતા ભાગવતમાં શ્રદ્ધા નથી ને, યે નિંદંતી પુરાણાની ધર્મશાસ્ત્રાણી નાસ્તિકાહ તે યાંતિ નરકમ ઘોરમ, એને તો એને ઘોર નરકની યાતનાઓમાં સબડાવું છું. પેલા સ્કંદ પુરાણ પંચમવતી ખંડની અંદર શિવજી અને માતા પાર્વતીનો સંવાદ છે કે ભગવદ્ ગીતા ભાગવતમાં શ્રદ્ધા ના હોય તો શું ગતિ થાય, બરાબર. માટે હે અર્જુન, ઉભો થા અને આ જ્ઞાન તું પ્રાપ્ત કર અને હવે તું યુદ્ધ કર. અત્યાર સુધી ભગવાને કર્મ કરવાની વાત કરી ત્રીજા અધ્યાયમાં, ચોથા અધ્યાયમાં જ્ઞાન આપ્યું, અને ભગવાન કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને હવે કર્મ કર. કારણ કે એક્શન અને નોલેજ, જ્ઞાન અને કર્મ, બરાબર, બે જુદા જુદા રસ્તા નથી. ભગવાન અર્જુનને એ સમજાવવા માંગે છે, અર્જુન વાય આર યુ કન્ફ્યુઝ, તું શું કામ કન્ફ્યુઝ છો? અર્જુન એમ લાગે આ બે રસ્તા જુદા જુદા છે. હું કર્મ માર્ગ ઉપર જાઉં કે જ્ઞાન માર્ગ ઉપર જાઉં, હું ત્યાગ માર્ગ ઉપર જાઉં કે હું ભક્તિ માર્ગ ઉપર જાઉં? અરે બે જુદા જુદા રસ્તા જ નથી, બે રસ્તા કમ્બાઈન છે. જ્ઞાન પ્રાપ્ત કરીને જયારે કર્મ કરવામાં આવે છે ત્યારે જ એને કૃષ્ણ ભાવના યુક્ત કર્મ અથવા તો એને કર્મ સંન્યાસ યોગ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આવતીકાલના અધ્યાયનું નામ છે કર્મ સંન્યાસ યોગ, બરાબર. ગઈકાલે આપણે જોયું કર્મયોગ, આજે જોયું જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, બરાબર. અને હવે આવતીકાલે ભણશું કર્મ સંન્યાસ યોગ, કે આજનું જ્ઞાન પ્રાપ્ત કરીને ગઈકાલનો ત્રીજો અધ્યાય કર્મયોગને જ્યારે ફોલો કરવામાં આવે છે, તો આ આજના જ્ઞાન પ્રાપ્ત કરવાથી જે કર્મ કરવામાં આવે છે એવું કર્મ થશે કે જેને સંન્યાસની જે ગતિ પ્રાપ્ત થાય એ ગતિ પ્રાપ્ત થશે, એને કહેવાય કર્મ સંન્યાસ યોગ, જેને કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. ખૂબ મહત્વનો અધ્યાય છે આજનો. દિવ્ય જ્ઞાન જેવું નામ છે એવું જ આની અંદર ઘણું બધું છે, હજી રહસ્ય ભરેલા છે. આગળ તમે જેમ જેમ આવશો લેવલ 2 માં, લેવલ 3 ભક્તિ શાસ્ત્રીમાં, આપણે હજી ધીમે ધીમે રહસ્યને ઉજાગર કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય, શ્રી પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ.